થી વર્ણન છે કે વિષ્ણુ ભગવાનને જે ભોગ લાગે અને જે જીવાત્માને પ્રસાદ જો આપવામાં આવે તો એની ગતિ સરસ થાય છે. આ બધો ઉલ્લેખ છે. તો ખબર નહીં આ લોકો કેમ રીડિંગ નહીં કરતા હોય કે આપણને ખ્યાલ નથી આવતો ઘણી વાર. સરસ, ચલો તો પ્રભુજી આપણે લાઈવ. અત્યારના બામણ ખાલી જોવાના જ છે, અત્યારના મહારાજો ફક્ત જોવા માટેના જ છે. ઇવન મારા હસબન્ડ ઉમને એક્સપાયર થયા ને તો એમાં પણ એ રીતનું જ હતું. મહારાજે આવી રીતે ભોગ જે તમે જે કહો છો ને એ રીતે જ ધરાવ્યો છે. ત્યાં હશે સદન હવે. હજુ એટલે 6 મહિના પહેલાની જ વાત છે. એટલા માટે જ ભાગવતમની શરૂઆત થાય ને તો સુત ગોસ્વામી ને સોનકાદી ઋષિઓ છે ને એ શું કહી રહ્યા છે? સોનકાદી ઋષિ, ભાઈ આવતા કળિયુગની અંદર બધાનું અલ્પ આયુષ્ય છે અને મંદ બુદ્ધિ છે, બુદ્ધિ નથી કોઈનામાં. તો તમે એવો કઈક સરળ રસ્તો આપો, કારણ કે કર્મકાંડ વાળો રસ્તો બહુ અઘરો પડવાનો હતો, જ્ઞાનકાંડ એ ખૂબ અઘરું, તપસ્યા એ ખૂબ અઘરી. તો કે ભાઈ સૌથી સરળ આપો અને સરળ ભાષામાં સમજાવો. સોનકાદી ઋષિઓ સુત ગોસ્વામી કહે છે કે તમે જે સુખદેવજી મહારાજ પાસેથી શીખ્યા છો ને તું સરળ ભાષામાં કયો કે કઈ રીતના આજના જીવને ભગવત પ્રાપ્તિ થાય. ત્યારે ભાગવતમ આપે છે. અલ્ટિમેટલી ભાગવતમનો સાર છે ભગવાનનું નામ છે. ખૂબ સરસ. તમારું બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 8મો અધ્યાય અને વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે. અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે બધા આપણા પ્રાણપ્રિય ખૂબ જ વહાલા એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં નતમસ્તક થઈએ ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ ભગવાનને અર્પણ કરીશું. પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે, બરાબર. ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું ભગવાનના શુદ્ધ ભક્ત પરમ ભક્ત અર્જુન મહારાજ, ભગવાનના શુદ્ધ ભક્ત શીલ પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણની પ્રાર્થનાઓ શરૂ કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम हरे राम राम हरे हरे राम हरे हरे. कृष्णा. वेलकम. हरे कृष्णा प्रभुजी. खूब खूब हरे हृदयपूर्वक कृष्णा. બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે લેવલ 2 ના આ સેશન ની અંદર. શરૂઆત કરીશું. તો ગઈકાલે આપણે અધ્યાયની જે ચર્ચા કરતા હતા ભગવત પ્રાપ્તિ 8મો અધ્યાય, 7 અધ્યાયનું નાનું એવું આપણે રિવિઝન પણ ગઈકાલે આપણે લીધું અને 8મા અધ્યાયમાં પ્રવેશ કરી અને 8મા અધ્યાયની શરૂઆતમાં અર્જુનજીના ધડાધડ 8 પ્રશ્ન, ભગવાન 8 પ્રશ્નના જવાબ આપે અને આપણે જોયું કે 8 પ્રશ્ન એકાબીજા સાથે કનેક્ટિંગ છે. એવું નથી કે આ પ્રશ્ન આ સાઈડનો છે આ નહીં. એક એક્ઝેક્ટલી બધું કનેક્ટિંગ છે અને આપણે સરસ મજાનું ટેબલમાં જોયું. અર્જુનના પ્રશ્ન થવાનું કારણ 7મા અધ્યાયના 2 શ્લોક 29 અને 30. આપણે ગઈકાલે વાત કરી હતી કે 7મો અધ્યાય અને 9મો અધ્યાય બે કન્ટિન્યુટીમાં છે, 8મો અધ્યાય છે ડાયવર્ઝન છે.
અર્જુને પ્રશ્ન પૂછ્યો એટલે ભગવાને વચ્ચે 8મા અધ્યાયની ચર્ચાઓ ચાલુ કરી. બાકી ભગવાન એના વિશેનું જ્ઞાન આપતા હતા 7મા અધ્યાયમાં, અને 9મા અધ્યાયમાં ફરીથી ભગવાન એ જ જે પરમેશ્વર વિશેનું જ્ઞાન થોડુંક ડિટેલમાં જઈને કહે છે, એટલે એ અધ્યાયનું નામ પરમ ગુહ્ય જ્ઞાન, ટોપ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ, 9મો અધ્યાય. આ રીતના સિક્વન્સ આપણે જોયું. બ્રહ્મ, અધ્યાત્મ એટલે શું, કર્મ એટલે શું, અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ અને ક્યાં રહે છે, અને છેલ્લે ભગવાનને કેમ યાદ રાખવાના. બરાબર. અને ભગવાન એ બધા પ્રશ્નના જવાબ આપે છે. 3જા અને 4થા શ્લોકની અંદર બધા પ્રશ્નના જવાબ આપે, પણ એક પ્રશ્ન એવો છે જે ભગવાન ડિટેલમાં લેવા માંગે છે, અને એ પ્રશ્ન છે પ્રયાણ કાલે ભગવાનને કઈ રીતના યાદ કરીશું. ખૂબ જ મહત્વનો, ખૂબ જ પ્રેક્ટિકલ પ્રશ્ન અર્જુન પૂછે છે. અને ભગવાન 5મા શ્લોકની અંદર બહુ ક્લિયર કટ કહે છે કે અંતકાલે ચમ મામ માત્ર ને માત્ર મને જે સ્મરણ કરશે એ જ ધામને પામશે. તમારી પાસે બીજો ઓપ્શન નથી. તમે આને યાદ કરશો તો ધામ મળશે, આને યાદ કરશો તો ધામ મળશે, આને યાદ કરશો તો ધામ મળશે, આવી જોગવાઈ નથી. આવો કોઈ ઓપ્શન ક્યાંય ભગવદ્ ગીતાની અંદર ઉપલબ્ધ નથી. આવો કોઈ ઓપ્શન સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર એવો શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર પણ નથી. એક જ તમારી પાસે ઓપ્શન છે, કૃષ્ણ. બરાબર. મુક્તિદાતા મુકુંદ સિવાય મુક્તિ શક્ય નથી. બરાબર. અને એ શ્લોકમાં આગળ વધ્યા અને આપણે યુધિષ્ઠિર મહારાજના પ્રશ્નના જવાબ જોયા, અને આપણે લો ઓફ ટ્રાન્સમાઇગ્રેશન વિશે આપણે જોયું કે ભાઈ કઈ રીતના નવું શરીર આગળ પ્રાપ્ત થાય. તો ભાઈ કૃષ્ણને ના યાદ કરીએ તો શું થાય? કૃષ્ણને યાદ કરીએ તો આધ્યાત્મિક શરીર આપણને પ્રાપ્ત થશે. વૈકુંઠમાં જાય તો ચતુર્ભુજ, અને જો ગોલોકની ટિકિટ મળી જાય તો દ્વિભુજ. બરાબર, ભગવાન જેવા જ. તો આ ના કરીએ તો શું થાય? તો કે ભાઈ લો ઓફ ટ્રાન્સમાઇગ્રેશન શું કહે છે? યમ યમ વાપી સ્મરણ ભાવ. બહુ પ્રેક્ટિકલ છે. ભગવાન બહુ ક્લિયર છે. આપણા પિતા છે. તમારી ઈચ્છા શું છે? તમે કયો, શું ઈચ્છા છે? એન્જિનિયર બનવું છે? આખી જિંદગી મહેનત કરી છે એન્જિનિયર બનવા માટે. તમારા કર્મ એવા નથી, નેક્સ્ટ બર્થમાં તમે મનુષ્ય બનો તો ભગવાન બનાવી દે, લક્કડખોદ બનાવી દે, ભગવાન બનાવી દે. બરાબર, ઓલું કહેવાય સુગરીનો માળો બરાબર બનાવતા શીખડાવી દે. એન્જિનિયર છે ને. આખી જિંદગી ડોક્ટર માટે મથામણ કરી, ડોક્ટર નથી બન્યા. કર્મ એવા નથી, મનુષ્ય જીવની પ્રાપ્ત થાય તો શું કરે? ભગવાન જડો બનાવી દે. જડો ખબર છે ને, લીચ થેરાપી. સ્કિન ડિઝીઝ હોય, ડોક્ટરો લાંબા લાંબા જીવડાઓ જોયા છે ને, એવું હોય તો ગૂગલમાં સર્ચ કરજો, લીચ થેરાપી. બરાબર. એ ત્યાં મૂકે ને એટલે બ્લડ સક કરવા માંડે, અને એ લીચ ની અંદર એવી ક્વોલિટી છે કે તમારું ખરાબ બ્લડ હોય ને એટલું સક કરે. બરાબર. આયુર્વેદનો જે સિદ્ધાંત છે, બરાબર, અને આયુર્વેદમાં એનો ઉલ્લેખ છે લીચ થેરાપીનો. તો જેટલું ખરાબ બ્લડ હોય ને એમાં સોરિયાસિસ ને આવા જે ખરજવું ને આ બધા એક્ઝિમા, સ્કેબિઝ, આ ડિઝીઝમાં ખૂબ સારું રિઝલ્ટ મળે. બરાબર. તો એ બધું ખરાબ બ્લડ ને ખેંચી લે. તો એક ડોક્ટરનું જ કામ કરે છે ને લીચ. બરાબર ને, તમારી બીમારી મટાડે છે. તો આ જન્મમાં ડોક્ટર ના બન્યા તો લીચ બનીને તમને એ તમારી જે ઈચ્છા છે સંતોષ કરવામાં આવે છે. તો યમ યમ વાપી સ્મરણ ભાવ. આવા આપણે અઢળક એક્ઝામ્પલ લઈ શકાય છે, અઢળક. બરાબર. આગળ નહીં. તો આપણે લો ઓફ ટ્રાન્સમાઇગ્રેશન ની ગઈકાલે ચર્ચા કરી, અને એ મુજબ આપણે લેવલ 1 ની કથા, ભરત મહારાજની કથા આપણે લીધી. બરાબર. આ બધું જાણીને ભગવાન આપણને એમ કે છે કે સતત યાદ કરો. તો ભાઈ કઈ રીતના ભગવાન સતત યાદ રહે? અમે તો જોબ કરીએ, બિઝનેસ કરીએ, તો ભગવાન કે કઈ વાંધો નહીં, જોબ કરો ને, બિઝનેસ કરો ને, તમે જે કઈ કરતા હોય તે, પણ ખાલી એમાં એક વસ્તુ એડ કરો ને, મામ અનુસ્મરો. યુદ્ધ કરો. અર્જુનને આખી ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુને ક્યાં એવું નથી કીધું અર્જુન તું શસ્ત્ર મૂકી દે, મામ અનુસ્મર છે, મહત્વનું છે. અંતકાલે તને મારું સ્મરણ નહીં થાય. જો તું આ યુદ્ધ કરીશ ને તારું નિયત કર્તવ્ય કરીશ, તો ભાઈ તું ક્ષત્રિય છે, ક્ષત્રિય ધર્મ તું નિભાવીશ ને, તો અંતકાલે ફસાઈ જઈશ. એક કામ કર, આ બધું તું છોડી દે, હું બેઠો છું, હું લડી લઈશ. બરાબર ને. ભગવાન એકલા સક્ષમ હતા કે નહીં આખું યુદ્ધ બરાબર ને પૂરું કરવા માટે? અર્જુનની કઈ જરૂર નથી. ભગવાન તો આગળ 11મા અધ્યાયમાં અર્જુનને કહી જ દે છે, અર્જુન તું તો નિમિત્ત છો. ઓલરેડી ગેમ સેટ છે અને ઓલરેડી ફિનિશ્ડ. ભગવાન તો કે છે, છતાં અર્જુનને કે છે નહીં અર્જુન, નિમિત્ત બન અને તું તારું નિયત કર્તવ્ય કર. સેમ વસ્તુ છે. બરાબર. આપણે પણ યુદ્ધ કરવાનું છે, પણ યુદ્ધની આગળ એક વસ્તુ જોડવાની છે. શું? મામ અનુસ્મરણ. કેવું? સર્વે સુકાલે શું, સતત ભગવાનનું સ્મરણ કરો. કઈ રીતના થાય? તો ભગવાન આગળના શ્લોકમાં કહે છે કામ કરો ને, અભ્યાસ કરો ને, તમે પ્રેક્ટિસ કરો, થઈ જશે. બરાબર. એક માળાથી શરૂઆત કરો ને, પછી એવી રુચિ આવશે ને કે તમને ભૌતિક વાતો પ્રત્યે ઇન્ટરેસ્ટ નહીં લાગે. તમે 50 માણસની વચ્ચે બેઠા હશો, તમે જુદા પડશો, તમે ત્યાં બેઠા બેઠા મનમાં ભગવાનનું સ્મરણ કરતા હશો. બરાબર. તમે ત્યાં માળા નહીં લઈ જઈ શકો, તમે કાઉન્ટર લઈને બેઠા હશો, ને કાઉન્ટર ના દેખાય એવી રીતના તમે માળા કરતા હશો. મેં જોયા છે ઘણા બધા ભક્તોને.
જેને શરમ નથી આવતી તો માળા લઈને જ બેઠા હોય છે, જેને જે વિચાર હોય તો વિચારે. કારણ કે એક વખત જો કૃષ્ણનો ટેસ્ટ લાગી ગયો, તમને ભૌતિક ચર્ચામાં રસ નહીં પડે, આ મારી ગેરંટી છે. બરાબર, તમને કોઈ આઈપીએલ ની ચર્ચાઓ, કોઈ પોલિટિકલ પાર્ટીઓ શું કરી રહી છે, યુદ્ધ છે કે નહીં, વોટ એવર, મોંઘવારી છે કે નહીં, કોરોના, કોઈ રસ નહીં પડે તમને. તમને કોઈ જો કૃષ્ણ કથા કરશે તમે ત્યાં તરત બેસી જશો, અને જો એ નથી તમે ઉભા થઈને તમે એ શોધશો કે આવું મને ક્યાં મળે છે. અથવા તો તમે કોઈ પણ ટોપિકને ડાયવર્ટ કરીને કૃષ્ણ તરફ લઈ જાશો, આ મારી ગેરંટી છે. કાંઈ પણ ચર્ચા થશે ને તમે એ વિચારશો કે આ ટોપિકને ડાયવર્ટ કરીને કૃષ્ણ બાજુ કેમ લઈ જાઓ, મારે તો કૃષ્ણની વાત કરવી છે, આ બીજા બધા કઈક નવી વાત કરે છે, આ બધાને ડાયવર્ટ કરીને કૃષ્ણ તરફ લઈ જાઓ. બરાબર, અભ્યાસ કરવાથી થશે, ભગવાન કહે છે આપણને. અને આ ચર્ચા કરતા કરતા ભગવાને કીધું કે એક કામ કરું, હું તમને છે ને મારા ગુણો વિશે કહું, જેથી તમે મને યાદ રાખી શકશો. તો આપણે ભગવાનના કવિ, પુરાણ પુરુષ, બરાબર, અનુશાસિતારમ, અણુઅણ્યાસમ, ધાતરમ, આ બધા ગુણો વિશે આપણે ચર્ચાઓ કરી, અને આપણે એક એક ગુણ વિશે ગઈકાલે ડિટેલમાં જોયું. એમ કરતા કરતા આપણે આગળ વધ્યા, અને ભગવાન હવે કહે છે મૃત્યુ સમયે જે યોગીઓની જે ગતિ છે એના વિશેની વાત થઈ છે કે શું કરે છે. બરાબર, હવે આ અધ્યાય છે મૃત્યુનું સાયન્સ છે, ડેથનું સાયન્સ છે. તો અલગ અલગ જે ગતિ કરી રહ્યા છે એમાં યોગીઓ હોય, ધ્યાન કરવા વાળા છે, પછી તપસ્વીઓ છે, એ બધાની ગતિ કેમ થાય, એ બધાને શું ભગવત પ્રાપ્તિ ના થાય? તો આમ તો 12મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાને કીધું છે કે ભાઈ જો નિરાકારની ઉપાસના કરે ને એ લોકો મને પ્રાપ્ત કરે છે, વાંધો તો નથી. પણ ભગવાન એમ કે છે કે ભાઈ એમાં ક્લેશ બહુ છે. અર્જુન, તારી પાસે બે રસ્તા છે વૃંદાવન આવવાના. એક તારી પાસે ફોર ટ્રેક છે, ને એક રસ્તો તારી પાસે ગામડામાં થઈને જવાનો રસ્તો છે. બરાબર, ખાડા ખબડા છે, વચ્ચે કોઈ તને ફેસિલિટી નહીં મળે. અર્જુન, કયો રસ્તો સિલેક્ટ કરીશું? બરાબર ને? તો ભગવાન એમ કહે છે કે નહીં અર્જુન, તું છે ને ભાઈ ફોર ટ્રેક સિલેક્ટ કર, ભક્તિ યોગ તું સિલેક્ટ કર ને. બીજામાં છે ને ફંટાઈ જવાના બહુ ચાન્સ છે. વેદો વાંચીને, વેદોનો સાર છે કૃષ્ણ છે, 15મા અધ્યાયમાં કે છે વેદ સર્વે અહમ એવ વેદ્યો. પણ વેદો જાણીને કૃષ્ણને જાણે એવા કેટલા વિરલાઓ છે. બરાબર, વિચાર વેદો વાંચી લીધા છે, બરાબર, કાશીમાં જઈને અભ્યાસક્રમ કર્યો છે, પોરબંદરમાં જઈને અભ્યાસક્રમ લીધો છે, બ્રાહ્મણ કુટુંબમાંથી આવે છે. તમે એને પૂછો ભગવાન કોણ છે? ભગવાન નિરાકાર છે. અચ્છા, ભગવાનનું નામ શું છે? ભગવાન નિરાકાર, નિર્ગુણ છે. ખબર જ નથી. તો અલ્ટિમેટ ગોલ તો સાર્થક થયો ને. વેદો વાંચી લીધા, અભ્યાસક્રમ થઈ ગયો, સંસ્કૃતનું વ્યાકરણ પણ આવડી ગયું. એટલા માટે જ જે આદિ શંકરાચાર્યજી આપણે વાત કરી હતી ને, ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢ મતે. કોણ કે છે? આદિ શંકરાચાર્ય. કે ભાઈ તું વ્યાકરણ છોડી દે ભાઈ, નહીં કામ આવે. આ શ્વાસ છૂટતો હશે ને, સામે યમદૂતો ઉભા છે ને, તારું વ્યાકરણ કામ નહીં આવે. ખાલી જો મુખ ઉપર રામ હશે ને, કૃષ્ણ હશે ને, તો યમદૂતો ભાગશે, વ્યાકરણથી નહીં ભાગે. આદિ શંકરાચાર્યજીના શબ્દ છે. બરાબર, તો અલગ અલગ ગતિઓ છે. એક ઓમકાર વાળાની ગતિ આપણે જોઈ, ઘણા બધા હિમાલયમાં જઈને ઓમ કરે છે. ઇટ્સ ઓકે, ઓમ એટલે ભગવાનનું શબ્દ સ્વરૂપ છે, આપણે જોયું, પણ એમાં રસ નથી. જયારે આપણે તો ભગવાન ઓરિજિનલ મૂળ સ્વરૂપે ઓળખીએ છીએ, શ્યામ સુંદર મુરલી મનોહર, તો આપણે શું કામ એમાં ધ્યાન ના કરીએ? શું કામ આપણે એના નામનું કીર્તન ના કરીએ? શું કામ આપણને દેવોના દેવ મહાદેવ આપણને જે પદ્ધતિ રિકમેન્ડેડ કરે છે, બ્રહ્માજી જે પદ્ધતિ આપે છે, આવા બે કે જે આ પ્રથમ જીવાત્મા એટલે બ્રહ્માજી, અને જેનો ક્યારેય જન્મ નથી ને મૃત્યુ નથી, એવા દેવોના દેવ મહાદેવ. હવે આ બે જે હાઈએસ્ટ ઓથોરિટી કહેવાય, બરાબર, જ્ઞાન પ્રાપ્ત કરવાની હાઈએસ્ટ ઓથોરિટી આપણે કહીએ તો આ બે. સ્વયં ભગવાન તો છે જ, એમાં કોઈ ડાઉટ નથી, પણ ભગવાન સિવાય કોઈ પાસે જવું હોય તો આ બે હાઈએસ્ટ ઓથોરિટી આપણને શિવજી છે, બ્રહ્મવેદ પુરાણ, પદ્મ પુરાણમાં કહી રહ્યા છે, અને બ્રહ્માજી પોતાની બ્રહ્મ સંહિતાથી લઈને ભાગવત મહાપુરાણથી લઈને બધે બ્રહ્માજી એક જ વસ્તુ કહી રહ્યા છે. કલિસંતરણ ઉપનિષદમાં કહી રહ્યા છે, ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. શું કામ અલગ અલગ પદ્ધતિમાં આપણે ફંટાવું છે? કારણ કે એમાં બહુ અઘરું છે ભાઈ. એમાં બધા ઇન્દ્રિયો ના કાર્યોને સંયમિત કરવાના, અને મન ને હૃદયમાં, પ્રાણ ને મસ્તકમાં. આપણે જોયું હતું ને ગઈકાલે ષટચક્ર ની વિધિઓ, બહુ અઘરું છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. તો આપણે ગઈકાલે આ 13મા શ્લોક સુધી કવર કર્યું. તો આ બધી જે આવી ને અત્યાર સુધી ચર્ચાઓ, એ યોગ મિશ્ર ભક્તિ યોગ કહેવાય આને. આમાં ભક્તિ થોડી થોડી છે, પણ આમાં યોગ મિશ્ર છે. ક્યાંક ષટચક્ર યોગ છે, ક્યાંક ધ્યાન છે, ક્યાંક હઠ યોગ છે, ક્યાંક અષ્ટાંગ યોગ છે, કંઈક ને કંઈક આમાં મિક્સઅપ છે.
બરાબર. અને હવે આ બધાની ગતિ વિશે તો આપણે જોઈ લીધું છે. ભગવાન 12મા અધ્યાયમાં પણ 5મા શ્લોકમાં હજી કહેવાના છે. અને ઇવન 6ઠા અધ્યાયના અંતે તો ભગવાને બહુ ક્લિયર કટ કહ્યું છે. આખે અષ્ટાંગ યોગની ચર્ચા કરી અને પછી ભગવાને કહી દીધું કે નહીં, આ કરવાનું નથી. એવી જ રીતના ભગવાન છે ને આ અધ્યાયમાં ગતિઓ વિશે કહેશે આપણને. બરાબર. જે ઓમકારનું જે જપ કરી રહ્યા છે એની ગતિ, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરી એની ગતિ, જે લોકો ષટચક્ર યોગની ઉપાસના કરે મતલબ પદ્ધતિને ફોલો કરે એની ગતિ, જે લોકો પતંજલિ યોગને ફોલો કરે એની ગતિ, આ બધી ગતિ આ વર્ણન છે. ભગવાન એમ કહેશે કે અર્જુન આ કરવાનું નથી. ભગવાન આગળ કહેશે કે એવું નથી કે મારા ભક્તો આ પદ્ધતિઓ નથી જાણતા, જાણે છે, પણ મેં કીધું છે કે આ કરવાનું નથી. આગળ આજે શ્લોક આવશે. હવે આગળ હવે જે શરૂઆત થઈ ને એ ભક્તિની વાત થાય છે, શુદ્ધ ભક્તિની. અત્યાર સુધી આપણે અલગ અલગ જોયું. હવે આ 14મા શ્લોકમાં ભગવાન છે ને એ બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ ભક્તિ વાળાએ શું કરવાનું છે. તો ભગવાન કહે છે અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસઃ તસ્યા અહમ સુલભ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિન. આ શ્લોકની અંદર એવો કયો શબ્દ છે રિપીટ થાય છે? તમને પૂછું છું, કયો એવો શબ્દ છે આ શ્લોકમાં જે રિપીટ થયો છે? અનન્ય. અનન્ય એક જ વાર છે ને? નિરંતર નિત્ય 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 રોજ નિત્ય. કયો? બે વખત આમાં નિત્ય છે, બરાબર. અને ત્રીજી વખત આની અંદર સતતમ છે. આમ જોઈએ તો ત્રણેય શબ્દના એક જ અર્થ છે. પેલું જે પદ છે અનન્ય ચેતા સતતમ, બરાબર, અવિચલિત મનથી, સતતમ એટલે કે નિરંતર. બીજા પદમાં યોમામ સ્મરતિ નિત્યસ, જે મને સ્મરણ કરે છે નિત્યસ ફરીથી, બરાબર, નિત્યસ. આગળ સતતમ. પછી આગળ ભગવાન કહે છે તસ્યા અહમ સુલભ પાર્થ. તો ભાઈ એને તો કોઈ ચિંતા કરવાની નથી. હે પાર્થ, હે અર્જુન, એને ચિંતા નથી કરવાની. એને કઈ પ્રાણને બ્રહ્મરંધ્રમાં લઈ જવાના છે ને ઓમકારની પદ્ધતિ છે, બરાબર, જ્ઞાન યોગમાં વેદોમાં આગળ વધો ના. પાર્થ એને ચિંતા નથી કરવાની. શું કામ? તસ્યા અહમ સુલભ પાર્થ. જે લોકો અનન્ય ચેતના વડે મામ સ્મરતિ, મારું સતત સ્મરણ કરે છે, એના માટે તો હું સુલભ છું. એને તો કોઈ ટેન્શન જ નથી કે એને કૃષ્ણ પ્રાપ્ત નથી થવાના. આ કોના માટે છે? ભક્તો માટે છે. આ ભક્તોની ગતિની વાત થઈ છે. તસ્યા અહમ સુલભ પાર્થ. છેલ્લું પદ નિત્ય યુક્ત યોગીન. ફરીથી એક એ જ વસ્તુ. શું? નિત્ય સતતમ. શું કરવાનું છે? બરાબર. તો કે ભાઈ યોગી ન. હવે યોગીન શબ્દનો અર્થ અહીંયા ભક્તની વાત થાય છે. કારણ કે આપણે યોગ શબ્દની વ્યાખ્યા 6ઠા અધ્યાયના અંતે ભણી ગયા. 6.47. યોગ એટલે એવું નહીં કે 1 2 3 4 કપાલભાતિ, પ્રાણાયામ, અનુલોમ વિલોમ, હિમાલયની ગુફામાં જાય, એ યોગ નથી ખરેખર. યોગ એટલે શું? બરાબર, યોગ એટલે જોડાય, જોડવું, ભગવાન સાથે જોડાણ. ભગવાન સાથે ચિપકી જવું ને. હું અને ભગવાન ભક્તિ કરતા કરતા ભગવાન સાથે. હા, ભક્તિ કરતા કરતા ભગવાનની સેવામાં જોડાવું. આ શબ્દ બહુ મહત્વનો છે. સેવામાં જોડાવું, બરાબર. યોગ શબ્દ એટલે ભગવાનની ચરણ કમળની સેવામાં જોડાવું. નહીં કે આપણે ભગવાનમાં એક થઈ જાય ને વિલીન થઈ જાય. આ તો બહુ અઘરી વસ્તુ છે. તો હવે આ શ્લોકની અંદર 3 વખત નિત્ય મતલબ અહીંયા કન્ટિન્યુટી ની વાત ભગવાન કરે છે. જો કન્ટિન્યુટી બહુ મહત્વની છે. ભક્તિની શરૂઆત કરવી ને બહુ સરળ, ભક્તિ બંધ કરવી એના કરતા સરળ. કાલથી બંધ. કોઈ ક્લાસ એટેન્ડ નહીં, કોઈ માળા નહીં, તુલસી માળા મૂકી દો. આ કઈ ડુંગળી લસણ બંધ કરવું ને આપણને પોસાય નહીં. કાલથી બંધ. બરાબર. જૂના મિત્રો ક્યાં ગયા બધા? હાલો ગોવા ફરવા, મોજ મજા હતી એને ચાલુ. ભક્તિ બંધ કરવી બહુ સરળ. ચાલુ કરવી એક જ દિવસમાં ચાલુ થઈ જાય. ભક્ત બનવું 1000 રૂપિયામાં ભક્ત બની જવાય. 200 રૂપિયાનો કુર્તો, 300 રૂપિયાની ધોતી, 300 રૂપિયાની ભગવદ ગીતાની કોપી, 150 રૂપિયામાં બીડ બેગ ને માળા, બરાબર, ને 50 રૂપિયામાં ચંદન અને કંઠી માળા. કેટલા રૂપિયા છે? 1000 રૂપિયા. 1000 રૂપિયામાં ટીપટોપ ભક્ત થઈ જાય. આમ રોડ ઉપર આયલો આવતો તેમ લાગે કે ના ના, આના જેવો તો કોઈ મોટો મહાન ભક્ત નથી. 1000 રૂપિયામાં ભક્ત બનવું સરળ છે. ભક્તિ ચાલુ કરવી સરળ છે. ભક્તિ બંધ કરવી સરળ છે. અઘરું શું છે? નિત્ય. એટલે ભગવાન 3 વખત કહે છે નિત્ય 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 સતતમ. સતતમ રહેવું. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ. પ્રભુપાદના એવા શિષ્યો છે કે જે છેલ્લા 50 વર્ષથી મંગલા આરતી કરી રહ્યા છે. 50 years, 50 વર્ષથી રોજે, એવરી ડે, 50 વર્ષથી રોજે 32 માળા, 64 માળા, 50 વર્ષથી રોજ ભગવદ ગીતા, રોજ ભાગવતમ. સતતમ.
તો એના માટે તસ્યાહમ સુલભ પાર્થ. એને ચિંતા કરવાની છે કે કૃષ્ણના દર્શન થશે કે નહીં, ધામની પ્રાપ્તિ થશે કે નહીં. એને કોઈ ચિંતા, ગમે તે રીતના મૃત્યુ થાય, કૃષ્ણ ભક્તનું ગમે તે રીતના મૃત્યુ થાય, તસ્યા અહમ સુલભ પાર્થ. બરાબર. કારણ કે ભગવાને કહી દીધું, અર્જુન ઘોષણા કરી દે, મારા ભક્તનો ક્યારેય નાશ નથી થતો. નમે ભક્ત્યા પ્રણશ્યતિ. આગળ ભગવાને ચર્ચા કરી છે, 4 પ્રકારના ભક્તો મારા શરણે આવે છે. આ ચર્ચા થઈ આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી, જ્ઞાની. બરાબર. આ પદ્ધતિનું વર્ણન થયું. કર્મયોગની પદ્ધતિ, જ્ઞાન યોગની, હઠ યોગની, આ બધી પદ્ધતિ જોઈ. પણ આમાં છે ને થોડી ઘણી ભક્તિ છે આ બધાની અંદર. 4 પ્રકારના શરણે જાય છે, કર્મયોગ, જ્ઞાન યોગ, થોડું થોડું છે. પણ આ શ્લોકની અંદર શુદ્ધ ભક્તિ યોગનું વર્ણન થયું. શીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે, તાત્પર્યમાં, કે આ શ્લોકની અંદર શુદ્ધ ભક્તિ, અનન્ય ચેતા જે શબ્દ છે એના માટે છે, કે કોઈ મિશ્રણ નથી આની અંદર. બરાબર. આ શ્લોક વાંચો તો આની અંદર ક્યાંય કર્મયોગ નથી, ક્યાંય જ્ઞાન યોગ નથી, ક્યાંય હઠયોગ નથી, ક્યાંય અષ્ટાંગ યોગ નથી. માત્ર ને માત્ર સ્મરણ, નિત્ય, સતતમ, અનન્ય ચેતા, તસ્યામ સુલભ, નિત્ય યુક્તસ્ય, આમાં ક્યાંય નથી. માત્ર ને માત્ર કૃષ્ણ છે. કારણ કે જ્ઞાન યોગી, કર્મયોગી, હઠયોગી એમાં પણ સ્વાર્થ છે. બરાબર. આમાં કોઈ સ્વાર્થ નથી. બરાબર. પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ છે, એ સરસ મજાનું સમજાવે છે ભાગવતમ ની અંદર. નવયોગેન્દ્ર, આઈ થિંક 11મા સ્કંદ ની અંદર નવયોગેન્દ્ર જે છે કહી રહ્યા છે કે ભક્તિ માર્ગ એટલો બધો સુગમ છે ને. ભક્તિ માર્ગ, કોઈ વ્યક્તિ બંને આંખ બંધ કરીને પણ ભક્તિ માર્ગના રસ્તા ઉપર દોડવા માંડે ને, બરાબર, દોડવા માંડે ને, તો પણ એ પડશે નહીં. તમે રામચરિત માનસ લઈ લો, રામચરિત માનસમાં પણ આ સેમ ઉપદેશ આપી રહ્યા છે તુલસીદાસજી જે લખે છે ને, એ આ જ છે કે ભગવાન રામનું નામ, ભગવાન કૃષ્ણનું નામ કદાચ તમે ભાય કુભાય, બરાબર, તમે કદાચ, તમને ભગવાન પ્રત્યે આસક્તિ હોય કે ના હોય, તમે ક્રોધમાં હોય કે આનંદમાં હોય, જો ભગવાનનું નામ લેશો તો 10 દિશાઓમાંથી, 10 દિશી મંગલ, 10 દિશાઓમાંથી તમને મંગલ પ્રાપ્ત થાય છે. સેમ અહીંયા, બરાબર, પરમ પૂજ્ય રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજ સમજાવી રહ્યા છે. એટલે ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભક્તિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને તમારે વેદોનો રેફરન્સ જોતો હોય તો આના તાત્પર્યમાં કઠોપનિષદનો રેફરન્સ પણ શીલ પ્રભુપાદજી મૂકી રહ્યા છે. બરાબર, એ વાંચી શકો છો કઠોપનિષદ. બરાબર, ત્યાં પણ છે. એટલે શુદ્ધ ભક્તો તો કોઈ પણ સ્થળનો, કાળનો કઈ વિચાર કર્યા વગર શું કરે છે? અનન્ય ભક્તિ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનું સતત ચિંતન કરે છે. શુદ્ધ ભક્તો કાંઈ નહીં. ઘણા બધા એમ કે ભાઈ વૃંદાવન જેવા પવિત્ર સ્થાનમાં ભગવાને જ્યાં નિવાસ કર્યો ને ત્યાં રહેવા જવું જોઈએ. અરે ભક્તો તો બહુ ક્લિયરલી કહે છે, અને શીલ પ્રભુપાદે કીધું છે જ્યાં ભગવાન શ્રી શ્રી રાધા કૃષ્ણની સેવા થાય વૃંદાવન છે. બરાબર, નો ડાઉટ વૃંદાવન જવું જોઈએ, વર્ષમાં 1 વાર 2 વાર સમય મળે તો માયાપુર જવું જોઈએ, જેનાથી આપણી બેટરી રિચાર્જ થાય. પણ એનો મતલબ એવું નથી ભાઈ ત્યાં ના જ ભક્તિ ના થાય. તમે તમારા ઘરને વૃંદાવન બનાવી શકો છો. બરાબર. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ભક્તિ. કારણ શુદ્ધ ભક્તો એ ભગવાનને ક્ષણભર માટે પણ ભૂલતો નથી. એટલા એ નિત્ય શબ્દ વાપર્યો. લાઈક નરસિંહ મહેતા, ગમે એવી વિપત્તિ આવે ને એ ભૂલતા નથી, સતત ભગવાનના નામમાં લીન છે. આગળ કે છે, બરાબર, મામ ઉપેત્ય પુનર્જન્મ, મામ ઉપેત્ય, ઉપેત્ય એટલે પામવું, કોને? મામ, મને પામીને, બરાબર, પુનર્જન્મ, ક્યારે ફરીથી પુનર્જન્મ થતો નથી. દુઃખાલયમ અશાશ્વતમ, અહીંયા આ જગતની વાત છે. આ જગત કેવું છે? દુઃખાલયમ, આ દુઃખનું સ્થાન છે. અશાશ્વતમ, ક્ષણભંગુર છે આ જગત. બરાબર. નાપનુવંતી મહાત્માના, મહાત્માઓ છે ને, જે મહાન આત્માઓ છે, જે મહાત્માઓ કોને કહેવાય? બરાબર, આગળ જે કીધું એ મહાત્મા કે જે નિત્ય યુક્તા ઉપાસક, જે સતત, બરાબર, મારું સ્મરણ કરે છે. બરાબર, આ બધા મહાત્માઓ છે ને, એક વખત મને પ્રાપ્ત કરે ને પછી એ પાછા ક્યારેય આવવાનું વિચારતા જ નથી, કદાપી પાછા નથી આવતા. કારણ કે એને ખબર છે કે આ જગત કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. દુઃખાલયમ, આપણને એમ થાય કે આ જગત હોટલ છે, અહીંયા બહુ મજા આવે છે. પણ આના જે મેન્યુફેક્ચરર છે ને, જે બનાવનારા, આ જગતને બનાવનારા કૃષ્ણ, એ આના ઉપર એક લેબલ મારી રહ્યા છે. શું લેબલ મારે છે? દુઃખાલયમ. બરાબર, દુઃખાલય. રૂગ્ણાલય લખ્યું હોય તો અંદર શું મળે? દર્દીઓ મળે, ડોક્ટર મળે, દવાઓ મળે. ઔષધાલય લખ્યું હોય તો શું મળે? અંદર ઔષધિ મળે. ભોજનાલય લખ્યું હોય તો અંદર શું મળે? ભોજન મળે. બરાબર ને? અહીંયા આ જગત છે ને, અનંત બ્રહ્માંડો, આ જે ભૌતિક જગતના, એના ઉપર એક લેબલ મારેલું છે દુઃખાલયમ. તો આની અંદર શું મળશે? દુઃખ. આપણે કોકને પૂછે કેમ છો ભાઈ તમે, આપણે શું કહીએ? મજામાં છું. અચ્છા, તમે મજામાં છો તો ભગવાન ખોટું બોલે છે ને ભગવદ ગીતામાં. ભગવાન તો એમ કે છે કે દુઃખાલયમ છે, દુઃખ સિવાય પ્રાપ્ત નહીં થાય. આપણને એમ થાય કે મજા છે, નથી મજા. બરાબર. ઇન્દ્રને જયારે શ્રાપ લાગે છે ને, દુર્વાસા મુનિને,
ઇન્દ્ર ડુક્કર બની જાય છે. તમને બધાને ખ્યાલ છે, આ કથા લેવલ 1 માં આપણે ચર્ચા કરતા હોય છે. ડુક્કર બની જાય તો ઇન્દ્ર ડુક્કર બની જાય તો એના એ બહુ જ મજા આવે છે, બરાબર. જેમ બધું મેલું ખાવામાં, બરાબર. ડુક્કરનું ઘર કેવું હોય, ભૂંડનું ઘર ગુફામાં. તો બ્રહ્માજી જાય છે અને ઇન્દ્રને મનાવે છે. હું તમને શોર્ટમાં કથા કહું છું, કથા બહુ લાંબી છે. ઇન્દ્રને મનાવે છે તો માયાનો એવો પડદો પડી જાય કે તમને એવું લાગે કઈ મજા છે. ઇન્દ્રને એવું તો કે ડુક્કરની યોનિમાં મજા આવે છે. બ્રહ્માજી એમ કે છે કે ભાઈ તમને તો અહીંયા 56 પ્રકારના પકવાન તમારા મહેલ છે. તો ઇન્દ્ર એમ કે છે અહીંયા હું જે ખાઉં છું મને ત્યાં મળશે? ડુક્કર શું ખાતું હોય, બરાબર ને? હવે એ સ્વર્ગમાં ક્યાંથી પ્રાપ્ત થવાનું, બરાબર. ડુક્કર એમ કે છે કે અહીંયા મારી જે ગુફા છે આવી ગુફા મને ત્યાં મળશે? અરે બ્રહ્માજી કે છે કે અરે તમે ઇન્દ્ર છો, તમારા ભવ્યાતિ ભવ્ય ભવનો છે અને તમે એક નાની એવી ગુફા, મેલી ગેલી જે મળ મૂત્ર થી લેપાયેલી આવી ગુફાની કામના કરો છો. બહાર નીકળો. આ માયા છે ભગવાનની. એટલે આપણે એવા માયાના પડદાની અંદર ડૂબી ગયા છે ને, આપણને એવું લાગે છે કે અહીં બહુ મજા છે, અહીં બહુ મજા આવે. અરે ભગવાન કેવી વાત કરો છો, એકવાર આવો તો ખરી, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો આપણે જોવા જઈએ. હું તમને લઈ જાઉં થિયેટરમાં, આપણે શિમલા જઈએ, મનાલી જઈએ, કેવી મજા આવે. દીકરા આ દુખાલય એમ છે. ભગવાન એમ કે છે મેં બનાવ્યું છે, મને ના ખબર હોય તો મને સલાહ આપે છે. આપણે કહીએ ને અમને તો બહુ આનંદ છે, બહુ મજા છે. અહીં કોઈ સુખ નથી. નાનું એવું સુખ છે ને, એ બે દુઃખ વચ્ચેનો અંતરાલ છે, માત્ર ને માત્ર, બાકી સુખ નથી. બે દુઃખ વચ્ચેનો નાનો અંતરાલ, એને આપણે સુખ માનીએ છીએ. અને એ પણ ભ્રમ છે, એ પણ ઓરિજિનલ નથી, એ પણ ભ્રમ છે, બરાબર. તો ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કે છે ખરેખર જે મહાત્માઓ છે, કોને મહાત્મા કહેવાય? કે જે ગોલોક ધામની કામના કરે, જે પરમ ગતિની કામના કરે એને મહાત્મા કહેવાય. જે આ જગતને દુખાલય માને, જન્મ મૃત્યુ જરા વ્યાધિ 4 ક્લેશોથી આ જગત છે ભરેલું છે ને, બરાબર ને? તો ભગવાન એમ કે છે કે જે લોકો જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, આમાં જે દુઃખ જોવે છે ખરેખર એ મહાત્માઓ છે. અને આવા મહાત્માઓ છે એ પોતાનું સર્વોચ્ચ ઉદ્દેશ્ય છે મને માને છે. કોને? કૃષ્ણને માને છે. અને હંમેશા ગોલોક ધામની કામના કરે છે. તો હવે તમારા અને મારા મનમાં એક પ્રશ્ન થાય કે ભગવાન આ જગતની અંદર કદાચ અમારા પૃથ્વીના મૃત્યુલોકના ગ્રહો છે, તો કદાચ અહીંયા આ બધી મગજમારી હશે ને, દુખાલય એમનું લેબલ તમે અહીંયા માર્યું હશે ને, જન્મ મૃત્યુ જરા વ્યાધિની મગજમારી અહીંયા હશે. પણ ભગવાન અમે તો સ્વર્ગમાં જઈશું. ના ના ભગવાન અમે તો છે ને બ્રહ્માજીના લોકમાં, સત્ય લોકમાં જઈએ તો ત્યાં તો આ મગજમારી નહીં હોય ને. આવો પ્રશ્ન આપણને થાય. તો ભગવાન કે ના દીકરા, હું તને આગળ સમજાવું છું. હજી ભગવાન શું કે છે આગળના શ્લોકમાં? આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન. આ બ્રહ્મ ભુવાન લોકાન, આ બ્રહ્મલોક થી, બ્રહ્મલોક કોનું છે ભાઈ? આમ તો નામની અંદર છે, શબ્દની અંદર નામ છે. એને બીજું કયું લોક કહેવાય? એને બ્રહ્મજીનો સત્યલોક. આ ભૌતિક જગતનું સૌથી ઊંચું લોક કયું છે? સ્વર્ગલોક ને સત્યલોક. આ ભૌતિક જગત નું કહું છું. ભૌતિક જગતમાં ગોલોક ના આવે, સત્યલોક ને કન્ફર્મ ને, સ્વર્ગલોક નહીં. આપણે તો બધા સ્વર્ગની કામના કરીએ. આપણે સ્વજનો મૃત્યુ પામે તો આપણે નામની આગળ સ્વ લગાડીએ છીએ. સ્વર્ગ નહોતી ખબર ને? બરાબર ને, ખબર નહોતી. એટલે આપણે એમ કે સ્વર્ગમાં જાય ને તો પરમેનન્ટ એડ્રેસ છે. દાદા સ્વર્ગમાં ગયા છે ને ત્યાં મજા કરતા હશે. આપણને ખબર નથી કે દાદા સ્વર્ગમાં કદાચ ગયા હોય તો દાદાને પાછું આવવાનું છે. બા ગયા છે સ્વર્ગમાં, હવે પરમેનન્ટ બા સ્વર્ગમાં છે. આપણે કઈ ઉપાધિ નહીં, ખબર નહોતી આપણને. તો આ ભગવાન સમજાવી રહ્યા છે આ બ્રહ્મ ભુવાન લોકાન. અરે બ્રહ્માજીના લોક થી લઈને સૌથી નીચેનું લોક હોય ને, નિમ્નતમ લોક, બરાબર. પુનરાવર્તીનો અર્જુન. અર્જુન ત્યાં પુનરાવર્તન થાય છે. પુનરાવર્તન એટલે જન્મ થાય, મૃત્યુ પામે, પાછો જન્મ થાય અને પુનરાવર્તન થયું, બરાબર. જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ, પુનરાવર્તન થાય છે. પુનરાવર્તીનો અર્જુન. તો ભગવાન આનો રસ્તો શું? આ પુનરાવર્તન ની બહાર નીકળવું હોય તો ભગવાન કે મામ ઉપેત્ય, મારી પાસે આવી જાને. ઉપેત્ય એટલે પામવું, મામ એટલે મને. અહીંયા આખી ભગવદ ગીતામાં ક્યાંય ભગવાન એવું નથી કહેતા કે ના ના દેવી દેવતાઓને પામશો ને તમારે પાછું આ ભૌતિક જગતમાં નહીં આવવું પડે, બરાબર. તમે શિવજીને પામશો ને ભૌતિક જગતમાં પાછું નહીં આવવું પડે. નહીં, અહીંયા બહુ ક્લિયર કટ ગાઈડલાઈન આપેલી છે ભગવદ ગીતાની અંદર. શું? મામ ઉપેત્ય, મને, જે મને પામશે ને. મામ ઉપેત્ય તું કોણ? પુનર્જન્મ ન વિદ્યતે, એનો પુનર્જન્મ થશે નહીં. અહીંયા કોઈ ઓપ્શન નથી. અહીંયા ઉપર કોઈ ફૂદડી મારેલી નથી કે ના ના ફૂદડી મારી છે નીચે પર થોડુંક ઉમેર્યું છે. ના ના, સ્વર્ગમાં દેવી દેવતાઓની પૂજા કરે
એ પણ પાછા નહીં આવે એવું નહીં. હું એકદમ ક્લિયર કટ છે, મામુપેત્ય. જે મને પામે છે માત્ર ને માત્ર એ લોકો કદાપી આ જગતમાં આવતા નથી. તમને ખબર છે ને, સ્વર્ગમાં પણ વારંવાર યુદ્ધ થઈ રહ્યું છે. અરે અહીંયા કોઈક ઋષિ મુનિ થોડાક જો યજ્ઞ કરવા માંડે, તપસ્યા કરવા માંડે તો ઇન્દ્રાસન ડોલવા માંડે. ક્યાંય નહીં તો સિરિયલમાં તો આ જોયું જ છે કે નહીં, ઇન્દ્ર બેઠા હોય બિચારાનું ઇન્દ્રાસન ડોલતું હોય. વારંવાર સતત ટેન્શનમાં ડિપ્રેશનમાં જોઈએ. અહીં કોઈક તપસ્યા કરે ત્યાં ભાઈને ડિપ્રેશન ટેન્શન હોય, તરત બ્રહ્માજી પાસે જાય. બ્રહ્માજી કોઈક તપસ્યા કરે છે, કઈક જોન કોણ છે, બરાબર, તરત વિઘ્ન નાખવાની તૈયારીઓ ચાલુ. વારંવાર અહીંયા કેમ ઓલી ધારાસભ્યની સીટ છીનવાઈ જતી હોય તો ધારાસભ્ય બની ગયા પછી 5 વર્ષ એ ચિંતામાં હોય કે હવે આગળના 5 વર્ષ મળશે કે નહીં. સેમ પ્રોબ્લેમ ત્યાં જ, સેમ ચિંતાથી એ પીડિત છે. અને જ્યારે સ્વર્ગ ઉપર આક્રમણ થાય ને તો બધા દેવતાઓ ભેગા મળીને પાછા બ્રહ્માજીના આશ્રય જાય, અને બ્રહ્માજી સાથે બધા મળીને શિવજીના આશ્રય જાય. શિવજીથી પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો શિવજી અને બધા દેવી દેવતાઓ મળીને નારાયણના આશ્રય જાય કે હવે તમે ભગવાન આવો, આમાં આપણું નહીં ચાલે, અવતાર લઈ લો, બરાબર. પછી એક કંસ હોય, બરાબર, કે પછી રાવણ હોય, કે પછી હિરણ્યાક્ષ હોય, તો ભગવાન આવે છે ને વારા અવતાર તરીકે, રામચંદ્રજી તરીકે, કૃષ્ણચંદ્રજી તરીકે, ભગવાન પરશુરામ તરીકે, બરાબર, કે આવો પ્રગટ થાવ. તો એ ભગવાન બહુ ક્લિયરલી કે છે આ બ્રહ્મ ભગવાન લોકાન. તમારી પાસે ઓપ્શન નથી, કોઈ ઓપ્શન નથી, માત્ર ને માત્ર એક જ ઓપ્શન છે, મામુપેત્ય. ભગવાન કે છે મારી પાસે આવો, બરાબર. ઘણા બધા કર્મકાંડો કરે, હવન કરે, યજ્ઞ કરે, પુણ્ય કરે, દાન કરે. ફાયદો શું છે આ બધા? આપણે આ અધ્યાયના અંતે પણ આજે શીખવાના છે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરી દેજો બેકગ્રાઉન્ડ. ફાયદો શું છે? આ બધી મગજમારી કરીને કોઈ ફાયદો નથી. અલ્ટિમેટલી ભગવત ધામ નથી પ્રાપ્ત થવાનું આપણને. ભગવત ધામ માટે એક જ વસ્તુ છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો કર્મયોગી હોય, જ્ઞાન યોગી હોય, હઠ યોગી હોય, ગમે તો હોય, અલ્ટિમેટલી ભક્તિ યોગના શરણે આવવું પડશે, કારણ કે બધી સીડી છે, ભક્તિ યોગ છે, અલ્ટિમેટ છે, બરાબર. તો જન્મ મૃત્યુના વર્ષ તો બ્રહ્માજીને પણ થવું પડે છે, અને બધી જગ્યાએ પ્રોબ્લેમ છે. પછી સ્વર્ગ હોય, પૃથ્વીમાં તો આપણે સતત જોઈ રહ્યા છીએ, અને નરક વિશે તો આપણે વાંચેલું છે, નરકના નામથી આપણે બધા ફળફળીએ છીએ, બરાબર. તો બધી જગ્યાએ મગજમારી છે, ખાલી એક ભગવાનના ધામમાં માથાકૂટ નથી. હવે આગળ ભગવાન જે ચર્ચા કરવા જઈ રહ્યા છે, બ્રહ્માજીની વાત આવી તો આપણને એમ થાય કે હવે ઠીક છે, બ્રહ્માજી તો કોઈક જીવ હશે, થોડું ઘણું એનું આયુષ્ય હશે. આમ તો આપણે કાલની સ્લાઇડ જયારે લેવલ 1 માં ભણીએ ને ત્યારે આપણે થોડું બ્રહ્માજીના આયુષ્ય વિશે થોડુંક આપણે જાણીએ છીએ. કોઈને યાદ છે બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? કોઈને યાદ છે બ્રહ્માજીનું એક દિવસ કેટલું? વેદાંશજી કેટલું બોલ્યા? એમનું આયુ એમ તો 100 વર્ષ છે, પણ એક દિવસ એમનો 8,64,000. 8,64,000. હા 14 મનવંતર. હા, આશુતોષજી થોડાક નજીક આવે છે, પણ એક કલ્પની નજીક આવો છો તમે. 14 મનવંતર એટલે એક કલ્પ, 4 કરોડ વર્ષ અને એક દિવસ છે. એવા બહુ થોડાક નજીક આવે. 8,60,00,000. સરસ. તો તમે બધા એક કામ કરો, તમે બધા બાજુમાં કેલ્ક્યુલેટર લઈને બેસી જાઓ, બરાબર. કેલ્ક્યુલેટર પેન લઈને બેસી જાવ. આપણે સરવાળો કરવાનો છે આજે અને જાણવાનું છે બ્રહ્માજી. નહીં, ચલો હવે આગળ વધીએ. બ્રહ્માજીની વાત આવી છે તો બ્રહ્માજીના આયુષ્ય વિશે વાત કરે છે ભગવાન. સહસ્ત્ર યુગ પર્યંતમ. સહસ્ત્ર યુગ, કેટલા યુગની વાત છે? તો કે 1000 યુગ. અહીંયા જે યુગ શબ્દ છે ને, અહીંયા યુગ એટલે એક કળયુગ, એક સતયુગ, એક ત્રેતા યુગ નહીં. અહીંયા જયારે યુગની વાત થાય છે ત્યારે એક દિવ્ય યુગ છે. એક દિવ્ય યુગ 4 યુગ મળીને બને. 4 એક ચતુર્યુગ જયારે થાય ને, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ, આ 4 યુગ મળે ત્યારે એક દિવ્ય યુગ થાય. અને અહીંયા જે યુગ છે ને એ દિવ્ય યુગ માટે શબ્દ વપરાણો છે. અહીંયા એક યુગ એટલે કળયુગ ને નહીં, કારણ કે તો એ ક્લિયર લખ્યું હોત કે 1000 કળયુગ મળીને, 1000 સતયુગ મળીને, 1000 ત્રેતા મળીને, એવું નથી. અહીંયા શબ્દ વાપર્યો છે સહસ્ત્ર યુગ પર્યંતમ. તો અહીંયા યુગ શબ્દ જે વપરાય છે દિવ્ય યુગ માટે. દિવ્ય યુગ એટલે 4 યુગ એક સાથે મળીને. તો 4 યુગ જે છે એ મળે એટલે એક દિવ્ય યુગ થાય. અને આવા 1000 દિવ્ય યુગ મળે તો બ્રહ્માજીનો એક દિવસ થાય. અહર્યમ અહયત બ્રહ્મણ વિદુ, બરાબર, કે ભાઈ એક દિવસ. રાત્રિ યુગ સહસ્ત્રા નામ, કે ભાઈ રાત્રિ પણ આટલી જ છે. એની રાત્રિની અવધિ કેટલી છે? તો કે એ પણ 1000 દિવ્ય યુગ છે, બરાબર. તો ભગવાન અહીંયા બ્રહ્માજીના આયુષ્ય વિશે કે છે કે 1000 દિવ્ય યુગ મળે
બ્રહ્માજીનો એક દિવસ થાય, રાત્રિની અવધિ પણ એટલી. બરાબર. હવે આપણી તો સમય મર્યાદા અને કહેવાય ને કે આપણા કેલ્ક્યુલેટર પણ અહીંયા બંધ થઈ જાય જો આ કેલ્ક્યુલેશનમાં આપણે આગળ ખરેખર બહુ ઊંડા ઉતરીએ. બરાબર. તો બ્રહ્માજીનો એક દિવસ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ, આ 4 યુગનું એક આવર્તન એટલે એક દિવ્ય યુગ. તો હવે એક દિવ્ય યુગમાં ટોટલ સરવાળો આપણે મારતા જાવ, તમે કેલ્ક્યુલેટર હોય તો મારતા જાવ કે ભાઈ કળિયુગમાં કેટલી અવધિ છે? 4,32,000. એના ડબલ કરો એટલે દ્વાપર. કળિયુગના ડબલ દ્વાપર, એના 3 ગણા ત્રેતા અને એના 4 ગણા સતયુગ. બરાબર ને? સતયુગ છે 17,28,000 વર્ષ. સરવાળો કરો 12,96,000 વર્ષ ત્રેતાયુગ નો, એમાં સરવાળો કરો 8,64,000 વર્ષ દ્વાપર યુગનો, અને એમાં સરવાળો કરો 4,32,000 વર્ષ કળિયુગનો. તો તમારી પાસે આંકડો આવશે 43,20,000 વર્ષ. બરાબર ને? આઈ થિંક હા, 43,20,000 વર્ષ તમારી પાસે આંકડો આવ્યો. એક દિવ્ય યુગ થયો. કેટલા? એક દિવ્ય. હવે આને તમે મલ્ટીપ્લાય કરો 1,000 દ્વારા. બરાબર. 432 કરોડ વર્ષ થયા. કેટલા? 432 કરોડ વર્ષ. આપણા થાય ને ત્યારે બ્રહ્માજીને 12 કલાક પૂરી થાય. બ્રહ્માજી સવારે ઉઠે ને બ્રહ્માજી સાંજે સુઈ જાય, એટલે આપણે અહીંયા પૃથ્વી ઉપર 432 કરોડ વર્ષ પૂરા થઈ ગયા છે. બ્રહ્માજી સુવા જાય ને સવારે ઉઠે એટલે 432 કરોડ વર્ષ બીજા પૂરા થાય. તો બ્રહ્માજીની 24 કલાક એટલે 864 કરોડ વર્ષની થાય છે. તમે કેલ્ક્યુલેટર મારજો. બરાબર. હવે આ સમય તો નિરંતર ચાલે. એવું નથી કે ભાઈ બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું. બરાબર. હવે આયુષ્ય તમારે કાઢવું હોય તો તમે આયુષ્ય પણ કાઢો. કઈ રીતના? તો કે ભાઈ 432 કરોડ વર્ષનો એક દિવસ છે. બરાબર. સોરી, એક 12 કલાક છે. એમાં ઉમેરો 432 કરોડ વર્ષ બીજા રાત્રિ, તો 864 કરોડ વર્ષની 24 કલાક. એને ગુણ્યા કરો 360 એટલે એક વર્ષ થયું. બરાબર. 360 આપણે લઈએ, 365 નહીં, 360 વર્ષ લઈએ. હા, 360 દિવસ લઈએ, એક વર્ષ. અને એને ગુણ્યા તમે 100 કરો, 3,11,040 કરોડ વર્ષ બ્રહ્માજીનું ટોટલ આવ્યું છે. કેટલું? 3,11,040 કરોડ. 3,11,040 કરોડ વર્ષનું ટોટલ આયુષ્ય બ્રહ્માજી ભોગવે છે. હવે આ જયારે ચર્ચા કરીએ ને તો આપણે એવું લાગે કે આ તો અંતહીન હોય એવું લાગે. આપણે બધા તો એની સામે શું, માખી મચ્છર. બરાબર. માખી મચ્છર કરતા ઓછું આયુષ્ય કહેવાય ને. બરાબર. આપણને એવું લાગે કે આ બહુ લાંબુ આયુષ્ય છે, પણ આ તો વીજળીના ઝબકારા જેવું છે. કોની સામે વીજળીના ઝબકારા જેટલું આયુષ્ય હશે? પરપોટા જેટલું આયુષ્ય કોની સામે હશે? મહાવિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ મહાવિષ્ણુ. હરી બોલ, હરી બોલ. ખૂબ સરસ. કારણોદક્ષાય વિષ્ણુ. 3 વિષ્ણુને ખાલી જાણી લેવાથી પુનર્જન્મ બીજી વાર થતો નથી. કયા કયા? મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. મહાવિષ્ણુ જે કારણ સાગરની અંદર જે શયન કરી રહ્યા છે, જે એક વખત શ્વાસ બહાર કાઢે અને એના અનંત રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય. શ્વાસ બહાર કાઢ્યો. બરાબર. બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ગઈ. ભગવાન એમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશ કરી ગયા. ભગવાનની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થઈ ગયા. 14 લોકનું નિર્માણ થઈ ગયું. બરાબર. બ્રહ્માજી 100 વર્ષનું આયુષ્ય ભોગવી લીધું અને પાછો મહાવિષ્ણુએ શ્વાસ અંદર લીધો. એ બ્રહ્માંડ પાછું ક્યાં જતું રહ્યું? અંદર. તો વિચાર કરો કે એ મહાવિષ્ણુ જે છે એની શ્વાસ બહાર કાઢવાની અને અંદર લેવાની, એ બંને વચ્ચેની અવધિ કેટલી? આપણી કેટલી છે? આ શ્વાસ બહાર કાઢ્યો, આ અંદર લીધો, આટલી. અને મહાવિષ્ણુની કેટલી? 3,11,040 કરોડ વર્ષ ખાલી શ્વાસ બહાર કાઢે ને અંદર લે. આની વચ્ચેનો ગેપ આટલો છે. આમાં એક બ્રહ્માજી નો કાર્યક્રમ પૂરો થઈ ગયો. એક બ્રહ્માજી આમાં જતા રહ્યા આખા. આમાં કેટલાય બધા યુગો જતા રહ્યા. આમાં કેટલી વખત રામચંદ્રજી આવી ગયા અને કેટલી વખત કૃષ્ણચંદ્રજી પણ આવી ગયા. ખબર કેટલી વખત રાવણનો વધ થઈ ગયો, કેટલી વખત, હજારો વખત રામાયણ લખાઈ ગઈ. ખાલી મહાવિષ્ણુ એકવાર શ્વાસ બહાર કાઢ્યો ને અંદર લીધો ને, કેટલી વખત રામાયણ લખાઈ ગયા આની અંદર. બરાબર. કાક ભૂસુંડી વિશે સાંભળ્યું છે ને રામાયણની અંદર? કાક ભૂસુંડી મહારાજ વિશે. તો આ જે આયુષ્ય છે, શું કામ આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ? કારણ કે આપણે મૃત્યુ વિશે જાણવા જઈ રહ્યા છીએ. આપણને એમ થાય કે મારું આયુષ્ય બહુ મોટું છે. તમને મને એવું લાગે છે ને કે હું તો બહુ જીવવાનો છું, એટલે હું તમને એમ કહું છું કે આ બ્રહ્માજીનું આયુષ્ય છે ને એ પરપોટા સમાન છે. તમારું મારું આયુષ્ય કેટલું છે અરે ખબર જ નથી. કાલ સવારે ઉઠીશું કે નહીં. ઓલો ફૂગો ફૂટી જાય ને એટલી જ વાર લાગે. હા, પ્રભુજી કાલ સાંજે તો ખૂબ સરસ ક્લાસ લેતા તા થઈ જાય તરત જ, વાર ના લાગે કાલ સવારે. આ આપણું આયુષ્ય છે. બરાબર.
જેટલું બને એટલું ભગવાનનું નામ ચિંતન જપ કરવામાં તમે ધ્યાન કરવું જોઈએ. ભગવાન એટલા માટે બ્રહ્માજીનું આયુષ્ય વિશે વાત કરે છે. હવે ભગવાન આગળ મિની પ્રલય વિશે વાત કરે છે. આયુષ્ય વિશે વાત થઈ ગઈ ને, હવે 18મા શ્લોકની અંદર ભગવાન મિની પ્રલય વિશે વાત કરે છે કે જ્યારે અવ્યક્તાદ વ્યક્ત સર્વા, કે જ્યારે બધા જીવો અવ્યક્ત દશામાંથી પ્રભવંત અહરો ગમે, કે જ્યારે બ્રહ્માજીનો દિવસનો આરંભ થાય ત્યારે બધા જીવો પ્રગટ થયા. જ્યારે બ્રહ્માજીની રાત પડી પાછા અવ્યક્ત થઈ ગયા. બરાબર, તો આવું તો વારંવાર ચાલે છે. બ્રહ્માજીના દિવસના આરંભે જીવો બધા પ્રગટ થયા અને બ્રહ્માજીની રાત પડી ગઈ. હવે પાછો આપણને આગળનું જે સરવાળો કેલ્ક્યુલેટર બરાબર યાદ આવે કે બ્રહ્માજી સવારે ઉઠે, બરાબર, ઉઠીને એના જે સિંહાસન ઉપર બેસી જાય, કમળ ઉપર 14 લોકનું નિર્માણ કરવાનું ચાલુ થઈ જાય અને 432 કરોડ વર્ષ સવારથી લઈને સાંજ સુધી બ્રહ્માજીના પૂરા થાય ને એટલે બ્રહ્માજી બધાને કહી દે કે ગુડ નાઇટ, હું જાઉં છું સુવા. હવે બ્રહ્માજી સુવા ગયા છે એટલે પાછળ મેનેજમેન્ટ કરવા વાળું કોઈ નથી, બરાબર, જીવો માટે. તો 14 લોક છે ક્યાં જાય છે, આશ્રય પામે? ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. તમને યાદ આવે છે ને ગોલોક ચાર્ટ? યાદ આવે છે ને કે મારે ગોલોક ચાર્ટ પાછો લેવો પડશે? ગોલોક ચાર્ટ તમને ખબર છે ને, મહાવિષ્ણુના એક રંધ્રમાંથી એક બ્રહ્માંડ ઉત્પન્ન થયું, એક બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ નીચે સૂતા છે, બરાબર. તમે કનેક્ટ થઈ શકો છો ને ગોલોક ચાર્ટ સાથે? હા કે ના તો કયો, કોઈ એકાદું જણ. ઓકે, તો પ્રભુજી ગોલોક હવે ચાર્ટ એક વખત ગ્રુપમાં મૂકજો ને. મૂકી દઈએ આજે મૂકી દઈએ આપણે ગોલોક ચાર્ટ એકવાર પાછો મૂકી દઈએ, ફરીથી લેવલ 1 જોઈન કરી દો એટલે એકવાર રિવાઇન્ડ પણ થઈ જાય તમારે. ઓકે બધા. તો હવે એ ગોલોક ચાર્ટમાં આપણે પાછા અંદર જઈએ તો એક બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ સૂતા છે, એક બ્રહ્માંડની અંદર. હવે બ્રહ્માજી તો છે નહીં પણ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, બરાબર. તો જીવો બધા ક્યાં જશે? ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. બ્રહ્માજી ગુજરી નથી ગયા પણ અત્યારે ખાલી વિશ્રામમાં ગયા છે, આયુષ્ય પૂરું નથી થયું બ્રહ્માજીનું. પછી બીજે દિવસે સવારે બ્રહ્માજી ઉઠીને આવે. કેટલા વર્ષે ઉઠીને આવશે? 432 કરોડ વર્ષ પછી ઉઠીને આવશે. ત્યાં સુધી આપણે બધા શું કરીશું? તો કે ગર્ભોદક્ષાય વિષ્ણુની અંદર નિસ્સહાયપણે આપણે કોમા જેવી પરિસ્થિતિમાં આરામ કરીશું. જેવા બ્રહ્માજી સવારે ઉઠીને પાછા આવશે, આપણા પૂર્વ જન્મના કર્મ અને મૃત્યુ સમયની ઈચ્છા મુજબ 14 લોકમાં આપણે પાછા બ્રહ્માજી ગોઠવી દેશે. પાછો એ જ કાર્યક્રમ ચાલુ. 432 કરોડ વર્ષ પાછા ચાલુ થયા. કેટલી વખત આપણો જન્મ, કેટલી વખત આપણા મૃત્યુ, સતત આ ચાલુ છે, બરાબર. અલગ અલગ ગ્રહો ઉપર જે સમય મર્યાદા જુદી જુદી. લાઈક સ્વર્ગ છે તો સ્વર્ગમાં આપણા કરતા એવું છે કે ભાઈ આપણા 6 મહિના અને સ્વર્ગનો અડધો દિવસ થાય. આપણા 12 મહિના એ સ્વર્ગનો 1 દિવસ થાય. ઓલું જે ઉત્તરાયણ ને દક્ષિણાયન આવે ને, તમને ખબર છે ને, મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી થી ઓગસ્ટ સુધીનો એ દેવી દેવતાનો ડે ટાઈમ કહેવાય, દેવી દેવતાઓનો દિવસ છે. અને પછી દક્ષિણાયનમાં જયારે સૂર્ય જાય ને તો એ દેવી દેવતાઓનો નાઇટ ટાઈમ થઈ જાય, ત્યારે દેવી દેવતાઓ સૂતા હોય છે. એટલે આપણે આખા વર્ષમાં પિતૃઓને એક જ વખત શ્રાદ્ધ નાખીએ છીએ, બરાબર ને? ભાદરવા મહિનામાં શ્રાદ્ધ આવે ને, એક જ વખત નાખે. શું કામ? તો કે એને એક જ વખત બપોર પડે છે. આપણું 1 વર્ષ થાય ને ત્યારે એનો 1 દિવસનો રાઉન્ડ ફરીને ત્યારે બપોર આવીને જમવાનો ટાઈમ થયો. એટલે આપણે 1 વર્ષમાં એકવાર જમાડીએ પણ એ રોજ જમે છે. તમે એને રોજ બપોરે જમાડી રહ્યા છો, એનો મતલબ એવો છે કારણ કે એનો દિવસ લાંબો છે આપણા કરતા, બરાબર. એટલે આ ઉત્તરાયણ દક્ષિણાયન આ બધું યાદ રાખજો, આગળ પણ આવશે ફરીથી આના કન્સેપ્ટમાં, આગળના શ્લોકો પણ આવશે. તો આ છે મિની પ્રલય. મિની પ્રલય ક્યારે આવે? બ્રહ્માજી સુવા જાય ત્યારે. અને મહાપ્રલય ક્યારે આવે? બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ ગયું. અચ્છા, બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ ગયું, બ્રહ્માજી છે જ નહીં, તો હવે શું કરવાનું? હવે કઈ ગર્ભોદક્ષાય વિષ્ણુ ત્યાં બ્રહ્માંડમાં બેઠા બેઠા બ્રહ્માજીની રાહ તો નહીં જોવે? તો શું થશે? બધા જીવો ગર્ભોદક્ષાય વિષ્ણુમાં જશે અને ગર્ભોદક્ષાય વિષ્ણુ એ બધાને લઈને ક્યાં જતા રહેશે? ફરીથી ક્યાં જશે? જેલો પરપોટો ક્યાં પ્રવેશ કરી જાય? મહાવિષ્ણુમાં. આપણે જોયું ને, મહાવિષ્ણુમાં. તો ગર્ભોદક્ષાય વિષ્ણુ બધા જીવો સાથે મહાવિષ્ણુમાં પ્રવેશ કરી ગયા છે. હવે ક્યાં આપણે બધા શયન કરી રહ્યા છે? મહાવિષ્ણુમાં, બરાબર. તો હવે ફરીથી શું થાય? ધામ પ્રાપ્ત થઈ ગયું? ના ના, હવે પાછો કોઈ એવો જીવ મળશે ને જે બ્રહ્મા બની શકે, એટલે નવા બ્રહ્માંડનું નિર્માણ અને ત્યાં નવી પોસ્ટ આપી દેશે બ્રહ્મા બનવાની. એ બ્રહ્મા બની જાય એટલે ફરીથી નવો પરપોટો પ્રગટ થાય ને આપણે બધાને ત્યાં ગોઠવી દેશે. આ કાર્યક્રમ ચાલુ જ છે ભાઈ, અનંત સમયથી ચાલુ છે. તમને ને મને એમ થાય મજાક કરી લે, આ એક જ જિંદગી છે. ના ના, એક જિંદગી નથી, કરોડો જિંદગી આપણે બધા ભોગવીને આવ્યા છીએ. ઓકે, તો હવે આગળ ભગવાન કહે છે કે ભાઈ આવું તો વારંવાર થશે. 19મા શ્લોકમાં ભગવાન શું કહે કે વારંવાર જયારે બ્રહ્માનો દિવસ થાય ને, બરાબર, ઉદય પામે, બધા જીવો પ્રગટ થાય.
બ્રહ્માની રાત પડે ને અસહાયપણે નાશ પામે છે. નાશ પામે મતલબ ત્યાં આપણે આશ્રય પામીએ છીએ. શરીર છૂટી જાય, કારણ કે અહીંયા તો પ્રલય આવી ગયો. પણ શિવજી તાંડવ કરવાનું ચાલુ કરી દીધું. તમને ખબર છે ને, શિવજી જ્યારે 2 વખતે તાંડવ કરે. એક બ્રહ્માજીની રાત પડે ને ત્યારે શિવજીનું નૃત્ય ચાલુ થાય, અને એક વખત બ્રહ્માજીનું મૃત્યુ થાય ત્યારે પણ શિવજીનું નૃત્ય ચાલુ થાય. તાંડવ આવે એટલે પ્રલય ચાલુ. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનમાં વાંસળી વગાડતા હતા, બરાબર. ભાગવતમની અંદર રેફરન્સ આઈ થિંક આવે છે, વાંસળી વગાડતા હતા. અને આ વાંસળીની મધુર ધૂન છે ને નારદજી સુધી પહોંચે, તો નારદજી ખૂબ જ નૃત્ય કરી રહ્યા છે, બ્રહ્માજી પણ નૃત્ય કરી રહ્યા છે. અને આ ધૂન પહોંચે છે ક્યાં? કૈલાસ પર્વત ઉપર. કૈલાસ પર્વત ઉપર પહોંચે અને મહાદેવના કાનમાં પણ ધૂન પડે. મહાદેવે ડમરું ઉપાડી લીધું, ચાલુ કરી દીધું, ડંગ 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 ડંગ. ભગવાન કે તમે રહેવા દો, બાકી બધા નૃત્ય કરતા હોય કરવા તમે સાંભળો, કારણ કે તમે નૃત્ય કરશો આ બધા એક નૃત્ય કર્યા જેવા નહીં રહી, આ બ્રહ્માજી થી લઈને કોઈ, એટલે તમે રહેવા દેજો. કારણ કે શિવજી તાંડવ કરે એટલે કાર્યક્રમ પૂરો થઈ ગયો, સમજી લેવાનું, પ્રલય આવી ગયો. શિવજીનું તાંડવ એવું છે, બરાબર. તો આ વારંવાર થાય છે, ટૂંકમાં આ ઇટ્સ અ રિપીટેશન છે, બરાબર. ભૂત ગ્રામ સહેવાય ભૂતવા ભૂતવા પ્રલીયતે. ભગવાન શું કહે છે? ભૂતવા ભૂતવા પ્રલીયતે. ભૂતવા ભૂતવા એટલે શું? વારંવાર જન્મ લઈને. પ્રલીયતે વિનાશ પામે છે. આપણને એમ થાય કે એક જ વાર જન્મ છે, પણ ભગવદ્ ગીતા કહે છે ભૂતવા ભૂતવા પ્રલીયતે, બરાબર. પ્રભુપાદ ઘણા બધા એના લેક્ચર ની અંદર આ જે પદ છે ને આ શ્લોકનું એને રિપીટ કરે છે, ભૂતવા ભૂતવા પ્રલીયતે. અરે વારંવાર જન્મ છે ભાઈ, વારંવાર જન્મ છે. આ જન્મમાં એક વખત મનને કહી દો ને, આ જન્મ પૂરતું કૃષ્ણમાં લાગી જા ને, આવતા જન્મમાં તું કહીશ ને હું કરવા તૈયાર છું. આ જન્મ પૂરતું એક વખત કૃષ્ણમાં લાગી જા ને. ભૂતવા ભૂતવા પ્રલીયતે, વારંવાર જન્મ છે, વારંવાર. બ્રહ્માની રાત થાય અસહાય પણ નાશ પામીશું. બ્રહ્માજીનો સવાર પડશે, આપણે ફરીથી ગોઠવાઈ જઈશું, બરાબર. એટલે જે લોકોને ભૌતિક જગતમાં રહેવાની ઈચ્છા હોય, આવા અલ્પજ્ઞાની જે મનુષ્યો હોય ને, એના માટે અહીંયા બહુ સ્કોપ છે. કહેવાનો મતલબ, જેને એવું લાગે છે કે અહીંયા રહેવું છે ને બહુ મજા આવે, એને ખૂબ સ્કોપ છે અહીંયા. એના માટે અહીંયા 14 લોકની વ્યવસ્થા છે, એના માટે કાળ પણ શાશ્વત છે, એના માટે 84 લાખ યોનિઓ પણ છે. એના માટે એવું લાગે છે કે મજા આવે છે, તો એ મજાના વિષયો પણ આપી દીધા છે. આપણને એવું લાગે છે કે મજા આવે છે, પણ આપણે જોયું કે એમાં ખરેખર મજા નથી, બરાબર. કારણ કે આપણી ઇન્દ્રિયો છે એ ભોગવવા માટે સક્ષમ છે ને અપૂર્ણ છે, બરાબર. તો જે લોકોને એ કરવું છે મજા એના માટે ખૂબ સ્કોપ છે, અલગ અલગ જન્મ. બાકી જે લોકો જાણી ગયા છે કે ભૂતવા ભૂતવા પ્રલયતે, તો એને પછી ભગવત પ્રાપ્તિ માટે આગળ વધવું જોઈએ. એટલે પ્રભુપાદ લખે છે તાત્પર્યમાં કે જે લોકો ખરેખર બુદ્ધિશાળી મનુષ્યો છે ને, બરાબર, એ આ મનુષ્ય જીવનનો સદુપયોગ કરશે. આ એકચ્યુઅલી ખોટનો સોદો છે. આપણને આ મનુષ્ય જીવન મળ્યું ને, અને ખોટનો સોદો કહેવાય. પણ આ ખોટના સોદાને પણ નફામાં કન્વર્ટ કરવું હોય ને, તો એક જ વસ્તુ છે, હરિનું નામ. આ ખોટનો સોદો કહેવાય ને, કારણ કે આમાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, ગટપણમાં મજા આવે. શું લાગે છે? અહીંયા કેટલા બધા મારા વૃદ્ધ વડીલો વહાલા વૈષ્ણવ છે, શું લાગે? ગટપણમાં બહુ મજા આવે. જયારે તમે યંગ હતા, યુવાન હતા, એવી ને એવી સ્ટેમિના છે કે શું અત્યારે? એવી ને એવી બધી ઇન્દ્રિયો કામ કરી રહી છે, આંખ, નાક, કાન, જીવા, એ જ શક્તિ છે અત્યારે? નથી ને. મજા આવે ગટપણમાં, બરાબર, અઘરું છે. પછી વ્યાધિમાં મજા આવે. શું લાગે છે? અહીંયા આપણા બધાના શરીરમાં કંઈક ને કંઈક વ્યાધિ આવી છે, મજા આવે, બરાબર, અઘરું છે ને. ડોક્ટર પાસે જઈએ, ઇન્જેક્શનો મારે, બરાબર, ઓપરેશન થાય. તો ખરેખર જે બુદ્ધિશાળી માણસો છે એ કૃષ્ણ ભાવનામૃતનો સ્વીકાર કરશે, મનુષ્ય જીવનો સદુપયોગ કરશે. એટલે જ 11મા અધ્યાયની અંદર, 11મા સ્કંદ શ્રીમદ ભાગવતમની અંદર ચૈતન્ય મહાપ્રભુ ની ભવિષ્યવાણી જયારે થાય છે ત્યારે લખે છે, બરાબર, યજ્ઞ સંકીર્તન પ્રાયર. કોણ સમજશે? સુમેધસ, જે ખરેખર બુદ્ધિશાળી છે. યજંતી સુમેધસ, જે ખરેખર બુદ્ધિશાળી છે એને ખબર પડી જશે કે ભાઈ કળિયુગનો યુગ ધર્મ તો સંકીર્તન પ્રાયર, માત્ર ને માત્ર સંકીર્તન, ભગવાનના નામ સિવાય ઉદ્ધાર નથી, બરાબર. એમ બહુ ક્લિયરલી ભગવાન કહી રહ્યા છે, ભૂતવા ભૂતવા પ્રલયતે. હવે આગળ આ બધી તો ચર્ચા થઈ, અને ભૌતિક જગતની વાત પણ થઈ, હેરાનગતિની વાત પણ થઈ, થોડું ટેન્શન પણ આવ્યું આપણને બધાને, બરાબર ને. ભૂતવા ભૂતવા પ્રલયતે, દુઃખાલયમ, અશાશ્વતમ, સતત મૃત્યુ, થોડુંક ટેન્શન આવ્યું, થોડુંક પરસેવો પણ વળ્યો કપાળ ઉપર. તો આપણને એમ થાય કે ભાઈ કંઈક હવે થોડુંક સારી વાતે કરીએ. ભગવાન કે કઈ વાંધો નહીં. આપણને એમ થાય ભગવાન કંઈક થોડુંક હવે એવું કહો કે જેનાથી અમારું ટેન્શન ઓછું થાય, ડિપ્રેશન ઓછું થાય. ભગવાન કહે છે, શું કહે છે? પરમ પરહ તસ્માત તું ભાવ અન્ય, કે ભાઈ આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે.
કે જ્યાં અવ્યક્તો અવ્યક્તાત સનાતન, જ્યાં છે ને આ અવ્યક્તો અવ્યક્તાત, ત્યાં અવ્યક્ત થવું, અવ્યક્ત થવું, જન્મ થવો, મૃત્યુ થવું, બ્રહ્માજીનું સવાર પડે ને રાત પડે ને, નિર્માણ ને સર્જન ને પ્રલય ને, આ મગજમારીથી એક એવી અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અવ્યક્ત અને વ્યક્ત થી પરે છે. અને ભગવાન એમ કે છે કે યહ સર્વેષુ ભૂતેષુ નશ્યંતુ ન વિનશ્યતિ. બરાબર, કે આ જગતનું યહ સર્વેષુ ભૂતેષુ નશ્યંતુ, કે આ જગતના સર્વસુ ભૂતેષુ, બધું જ આવી ગયું. ભૂતેષુ એટલે 84 લાખ યોનિઓ, આ જગત બધું, કે આ બધા જ નશ્યત શું, કે એ નાશ પામે છે. બરાબર, પણ ન વિનશ્યતિ, આ એક વિનાશ પામતું નથી. કોની વાત કરે છે? સ્વર્ગની વાત થાય છે. ગોલોક ગોલોક વૃંદાવન ધામ, ગોલોક ગોલોક. વૃંદાવન ધામ. અહીંયા વૈકુંઠ ની વાત છે, અહીંયા ગોલોક વૃંદાવન ધામ ની વાત છે. નામ શું છે? વૈકુંઠા. જ્યાં કોઈ પણ પ્રકારનું કુંઠ નથી. કુંઠ એટલે શું? કુંઠ એટલે દુઃખ, દુઃખ. દુઃખ, ક્લેશ. જે કોઈ કુંઠ નથી ને એને કહેવાય વૈકુંઠ. બરાબર, વૈ વગરનું, કુંઠ, કુંઠ વગરનું વૈકુંઠ. બરાબર, એ વૈકુંઠ છે, એ ગોલોક વૃંદાવન ધામ છે. તો અત્યાર સુધી મિની પ્રલય, મહાપ્રલય જોયું, એવી જગ્યા છે ભગવાન જ્યાં માથાકૂટ ના હોય. ભગવાન કે હા, એક દીકરા એવી જગ્યા છે જે તારું ઓરિજિનલ એડ્રેસ છે, તું આવી જા ને ભાઈ. બરાબર, તું ત્યાં ફરીથી આવી જા. બરાબર, અને ધામ વિશેનું વર્ણન આમ તો ભગવદ ગીતામાં ભગવાન થોડું ટચ કરે છે, પણ ખરેખર ધામ વિશેનું ડિટેલમાં વર્ણન છે ને એ ભગવાનના પરમ ભક્ત અને એવા પ્રથમ જીવાત્મા બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં સુંદર વર્ણન કરે છે. ગોલોક ધામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતે સુતેષુ તે તે પ્રભવાની ચિયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. બહુ એડ્રેસ પણ આપેલું છે એમાં. ગોલોક ધામની નિજ ધામની તલે ચ તસ્ય, ગોલોક ધામના તલે ચ તસ્ય કયા કયા ધામ આવે છે? તો કે સૌથી નીચે દેવી. બરાબર, દેવી મહેશ, એની ઉપર મહેશ શિવજીનું ધામ છે. દેવી મહેશ હરિ, એના ઉપર હરિ વિષ્ણુનું ધામ છે. દેવી મહેશ હરિધામ સુતે સુતેષુ, ઉપર કયું? તો કે ગોલોક ધામની નિજ ધામની તલે ચ તસ્ય, સૌથી ઉપર ગોલોક વૃંદાવન ધામ છે. એક વ્યક્તિ હમણાં 2 દિવસ પહેલા મંદિરે આવ્યા હતા કે તમારા ગોલોક ધામ કરતા પણ અમારું એક ધામ છે ને એ ઉપર છે, એનું નામ છે અક્ષરધામ. નાની એવી બુક લઈને આવ્યા હતા. ગોલોક ધામ ઉપર એક અક્ષરધામ છે. બરાબર, તો આ અધ્યાયમાં અને 15મા અધ્યાયનો 18મો શ્લોક એ તમે વાંચશો ને, એમાં એમનું ખંડન કર્યું છે એકચ્યુઅલી. બરાબર શ્લોકના શબ્દ સમજીએ ને તો આપને ખબર પડે. અને આગળ આમાં પણ જોઈશું. તો આ ભગવાન અને બ્રહ્માજી સ્વયં એમ કે છે કે ગોલોક ધામ ઉપર બીજું કોઈ ધામ નથી. અલ્ટિમેટ જે ધામ છે ગોલોક ધામ છે. એની નીચે વૈકુંઠ છે, એની નીચે કૈલાસ પણ છે, એની નીચે દેવી એટલે કે દુર્ગાજીનું ધામ પણ છે જે અહીંયા ભૌતિક જગતમાં છે. પણ સૌથી ઉપર તો કે એ ગોલોક ધામની નિજ ધામની તલે ચ તસ્ય. ભગવાન બહુ ક્લિયર કહે છે કે મારા સિવાય એકેય ધામ એવું નથી કે જ્યાંથી તમે પાછા નહીં આવો. બરાબર, હવે ભગવાનનું ધામ કેવું છે? અવ્યક્તો અક્ષર, અહીંયા શબ્દ આવે છે. કયો શબ્દ આવે છે? અક્ષર. બરાબર, અક્ષર, અવિનાશી. અક્ષરનો શું થાય? અવિનાશી. ઘણા બધા ભગવદ ગીતામાંથી આ શબ્દ ઉપાડી અને અક્ષર અવિનાશી, અક્ષરધામ, અક્ષર પૂર્ણ બ્રહ્મ અને કંઈક ને કંઈક શબ્દ બનાવી પોતાના ગુરુ મહારાજની આગળ શબ્દો લગાડેલા છે. ગુરુ મહારાજના ધામની આગળ અક્ષરધામ આવું બધું લગાડેલું છે. એકચ્યુઅલી આ શબ્દ ભગવદ ગીતાના છે ને. અવ્યક્તો અવ્યક્ત અક્ષર ઇતિ ઉક્ત. તો ભગવાન એમ કે છે કે અવ્યક્ત અક્ષર એટલે કે અવિનાશી. બરાબર, કે જે અવિનાશી છે. બરાબર, જેને વેદાંતિઓ અપ્રગટ કહે છે. બરાબર, તો એ ધામ કોનું છે? તો કે તમ એટલે કે તેને આહુ કહેવામાં આવે છે પરમામ. બરાબર, પરમ ગતિ. એને પરમ ગતિ કહેવામાં આવે છે. કયું પરમ ગતિ? તો કે જે અવ્યક્ત છે અને જે અક્ષર છે એ પરમ ગતિ છે. અચ્છા, તો એ પરમ ગતિ જે થાય છે એ અક્ષર જ્યાં તમે વાત કરો છો ભગવાન, એ ધામ કોનું છે? તમારા સિવાય બીજું કોઈનું હોઈ શકે છે? તો ભગવાન કે નહીં, યમ પ્રાપ્ય ન નિવર્તન તે તદ ધામમ પરમમ. આ ધામ કોનું છે? માત્ર ને માત્ર મારું છે. તદ ધામમ પરમમ મમ. આ કૃષ્ણ એમ કે છે કે તમે શબ્દ તો અહીંથી ઉપાડી લીધા છે, અક્ષર ને ઘણું બધું, પણ એ ધામ મારું છે. બરાબર, તમે એના ઉપર કબજો કરવાની કોશિશ ના કરો. એ ઓરિજિનલી
બરાબર. એ જગ્યાનો દસ્તાવેજ મારા નામે છે. ગોલોક વૃંદાવન ધામ વૈકુંઠ. એટલે ભગવાન એમ કે છે કે અક્ષર બરાબર એ મારું ધામ છે. બરાબર. તદ્ધામમ પરમમ. તો ભગવાન એમ કે છે કે આ એક જ ધામ એવું છે મારું કે જેને પ્રાપ્ત કર્યા પછી ફરીથી આ જગતમાં આવવું પડતું નથી. સમજાઈ ગયું ને? અક્ષરધામ એટલે અલ્ટિમેટલી એ ગોલોક વૃંદાવન ધામની વાત છે. અને એ જો કૃષ્ણનું હોય તોની વાત છે. કોઈ એમ કે ના ના અક્ષરધામ ગોલોક વૃંદાવન ધામ બે સેમ છે. બરાબર. ઇટ્સ ઓકે. અક્ષર એટલે અવિનાશી, જેનો વિનાશ ના થાય ધામ. પણ એનું નામ ગોલોક છે, એનું નામ અક્ષરધામ ભગવાન એવું નથી કીધું. એનું નામ ગોલોક ધામ છે. ગોલોક ધામ, ગોલોક નામની નિજ ધામની તલે છે તસ્ય. બરાબર. કારણ કે ભગવાને બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું અને એ જ્ઞાન દ્વારા બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતા લખી અને બ્રહ્માજીએ લખ્યું કે એ ધામનું નામ ગોલોક છે. બરાબર. તો ગોલોક બરાબર એની ચર્ચા છે. એટલે ત્યાં જાય પછી કોઈ પાછા આવે? શું લાગે છે? તમે બધા અહીંયા છો ને તમને ગોલોક ધામની કદાચ ટિકિટ મળી જાય, શું લાગે? ના ના, હજી એકવાર જાતી આવું કે જાતું આવું, આવું થાય આપણને? ના થાય. શું કામ ખબર છે? ત્યાં યાદ રહે આપણને. કારણ કે આત્મા છે ને એનો ગુણ છે સત, ચિત્ત અને આનંદ. એમાં જે ચિત્ત છે ને, ચિત્તનો મતલબ છે સર્વજ્ઞ. ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ આત્મા બધું જાણે. બરાબર. તો જે ચિત્ત નામનો ગુણ આપણને ત્યાં મળે તો આપણને એ ખબર હોય કે એક વખત હું ડોક્ટર જિજ્ઞેશ કોશિયા તરીકે પણ આ પૃથ્વી ઉપર પ્રગટ થઈ ગયો હતો, આટો મારી આવ્યો છું. એક વખત હું પરેશ શાહ તરીકે હું ગયો છું. એક વખત જિજ્ઞેશ દરબાર તરીકે હું જઈ આવ્યો છું. હું ખૂબ હેરાન થયો છું. નાઇટ ડ્યુટી, અડધી રાત સુધી જોબ કરવાની. બરાબર. હું ખૂબ હેરાન થયો છું. એટલે બીજી વાર આપણે આ રિસ્ક લેવાનું થતું નથી. યાદ રહે ત્યાં. એટલે ભગવાન એમ કે છે યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. બરાબર. ભગવાનનું ધામ ક્યાં છે? બરાબર. તો ભગવાન આ બહુ ક્લિયરલી કહે છે મારું ધામ છે. બરાબર. અને આના વિશે બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુસુરભીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ભગવાનના ધામ ચિંતામણી. ભગવાનના ધામને ચિંતામણી ધામ કીધું છે. એવું ધામ છે, ભગવાનના એવા મહેલો છે જે ચિંતામણી નામના પથ્થરોથી બનેલા છે, પારસમણી નામના પથ્થરોથી બનેલા છે ભગવાનનું મહેલ. ત્યાં કલ્પવૃક્ષ નામનું એક વૃક્ષ છે કે એની નીચે બેસો ને તમે જે માગો એ મળે. વૃક્ષની નીચે બેસો કે આજે બાસુંદી પીવી છે એટલે બાસુંદી હાજર, આજે પેંડા ખાવા છે એટલે પેંડા હાજર. અહીંયા કેટલી મગજ મારી. દાળ ભાત બનાવવા હોય તો માતાજીને કુકર મૂકવું પડે, ભાત મૂકવા પડે, સાફ કરવું પડે. કેટલી મગજમારી છે કે નહીં બધા માતાજીઓને. રસોઈ બનાવવા કિચનમાં જવું. અહીંયા આપણા બધા પ્રભુજીઓને કમાવા જવું, આખો દી કેટલી મગજમારી. ને કોઈ માથાકૂટ જ નથી. કલ્પવૃક્ષની નીચે બેસી જાવ અને માતાજી એમ કહી દે કે ભાઈ આજે 56 ભોગની ઈચ્છા છે ને 56 ભોગ હાજર એટલે રેડી. કોઈ મગજમારી. વાસણ સાફ કરવાની કોઈ માથાકૂટ નહીં પ્રભુજીને, જે કરતા હોય એને. કોઈ માથાકૂટ જ નહીં. બરાબર. કલ્પવૃક્ષ. બરાબર. ભગવાનનું ધામ કેવું છે? કલ્પવૃક્ષ, કલ્પતરુ વૃક્ષો છે. ત્યાં સુરભી નામની ગાયો છે. ભગવાનના ધામમાં કેવી ગાય છે? સુરભી. આપણી ગાય આ જે છે એના વંશ વારસામાં આવે છે પણ કળિયુગની ગાયો છે. સુરભી ગાયો કેવી છે? તો કે અમૃત જેવું દૂધ આપે અને માંગો એટલું આપે અને જયારે જોઈ ત્યારે આપે. બરાબર. સુરભી ગાય. અને પછી સહસ્ત્ર સત લક્ષ્મી. આપણને એમ થાય કે લક્ષ્મીજી એક જ છે, પણ બ્રહ્માજી લખે છે કે ગોલોક વૃંદાવન ધામમાં કૃષ્ણની સેવા કરે છે લક્ષ્મી કેટલી છે? તો કે સહસ્ત્ર સત લાખો લક્ષ્મીઓ કૃષ્ણની સેવા કરી રહી છે. આ એક કૃષ્ણ છે. બરાબર. કે જેમાંથી પછી વિષ્ણુ આવે, પછી નારાયણ આવે. એમની પાસે એક લક્ષ્મી છે. અને એ એક લક્ષ્મી જે છે ને એ પણ કૃષ્ણના સૌંદર્યથી મોહિત થાય અને વૃંદાવન જાય કે મને રાસલીલામાં એન્ટ્રી આપો ને. બરાબર ને? તમે જયારે ચૈતન્ય ચરિતામૃત વાંચો અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જયારે દક્ષિણની યાત્રા કરતા કરતા જયારે વૈકટ ભટ્ટ શ્રી રંગમ ક્ષેત્રમની અંદર મહાપ્રભુ પ્રવેશ કરે છે અને રામાનુજાચાર્યના જે પરંપરામાં વેંકટ ભટ્ટ આવે છે, વેંકટ ભટ્ટ. બરાબર. એમના પુત્ર ગોપાલ ભટ્ટ ગોસ્વામી મહારાજ, જે આપણા સડ ગોસ્વામી આચાર્યોમાંના એક, એ વેંકટ ભટ્ટ છે ને એની સાથે ચૈતન્ય મહાપ્રભુ ચર્ચા કરે છે. બરાબર. વેંકટ ભટ્ટ છે એવું માને છે કે વિષ્ણુ અને લક્ષ્મી નારાયણ છે એ અલ્ટિમેટ, કૃષ્ણ તો પછી આવ્યા. ત્યારે મહાપ્રભુ એમ કે છે કે લક્ષ્મીજી છે એ તો નારાયણના પત્ની છે અને એ સતત પાદ સેવન કરી રહ્યા છે અને એ હાઈએસ્ટ પતિવ્રતા છે લક્ષ્મીજીને. તો લક્ષ્મીજી એવું
મોહ થયું કે વૈકુંઠ છોડીને વૃંદાવનમાં અને ગોપીઓને વિનંતી કરી કે મારે રાસલીલામાં પ્રવેશ કરવો છે. તો મહાપ્રભુ પૂછે છે વૈકુંઠ ભટ્ટને કે એવું વિષ્ણુજીમાં શું ઘટે છે કે જે કૃષ્ણમાં છે અને વિષ્ણુજીમાં નથી, અને લક્ષ્મીજીને એ કૃષ્ણજીમાં આકર્ષિત કરી રહ્યા છે. વૈકુંઠ ભટ્ટ કહે છે કે આમ તો કે વિષ્ણુ અને કૃષ્ણ બે એક જ છે. ત્યારે મહાપ્રભુ ખૂબ સુંદર અને ઘણા બધા ઉપદેશો આપે છે અને સમજાવે છે અને કન્વિન્સ કરે છે. અને એ વેંકટ ભટ્ટ છે એ રાધા કૃષ્ણના ભક્ત બની જાય છે. અને એમના પુત્ર ગોપાલ ભટ્ટ ગોસ્વામીને ચૈતન્ય મહાપ્રભુ સ્વયં રાધા કૃષ્ણ સ્વરૂપે દર્શન આપે છે, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપે. અને એ આપણા ગોપાલ ભટ્ટ ગોસ્વામી મહારાજ. બરાબર. તો એક લક્ષ્મીને કેટલી લક્ષ્મીઓ? સહસ્ત્ર સત લક્ષ્મીઓ ભગવાનની સેવા કરે છે. આ તો જયારે આપણે બ્રહ્મ સંહિતા વાંચીએ તો એમાં તો ઢગલા બંધ છે. ઇવન તમે કઠોપનિષદ નો રેફરન્સ પણ શ્રી પ્રભુપાદજી મૂકી રહ્યા છે. બરાબર. અને ઇવન આ ભૌતિક જગતમાં જે વૃંદાવન આવેલું છે ને, આપણે જાય છે ને વ્રજમાં, એ પણ એની પ્રતિકૃતિ છે. આ ખરેખર અહીંયા વૃંદાવન છે એ પણ કોઈ સામાન્ય ધામ નથી, ખરેખર ફરવાનું સ્થળ પણ નથી. કારણ કે ભગવાન કૃષ્ણને જયારે પ્રગટ થવું હતું ને, તો માતા શ્રીમતી રાધિકા રાણીને કહે છે કે તમે આવશો? તો રાધિકા રાણી કહે છે હું એવી જગ્યાએ ના આવું જ્યાં યમુનાજી ના હોય, જ્યાં ગોવર્ધન પર્વત ના હોય, બરાબર, જ્યાં ગોપ બાળો ગોપ મિત્રો ના હોય એવી જગ્યાએ હું ના આવું. તો ભગવાન સ્પેશિયલ શ્રીમતી રાધિકા રાણી માટે વૃંદાવનને પેલા પ્રગટ કરે છે. અને તમને ખબર છે રાધિકા રાણી પેલા આવે છે, ભગવાન તો પછી આવે છે. બરાબર. તો આ જગત જે તમે વૃંદાવન દર્શન કરો છો એ પણ કોઈ સામાન્ય જગ્યા નથી. બરાબર. તો ભગવાનનું ધામ વિશે આપણે વાત કરી, ત્યાં જાય કોઈ પાછું આવતું નથી. તો આ સાથે આપણે વિરામ લઈએ અને 5 મિનિટનો નાનો એવો બ્રેક લઈને પછી આગળના શ્લોકની ચર્ચાઓમાં આપણે આગળ વધીશું. બરાબર છે. તો હવે કોઈને કીર્તન લેવાનું છે. કિંજલજી, આઈ થિંક તમે લઈ રહ્યા છો ને? તમારા ચેટ બોક્સમાં એટેન્ડન્સ લિંક આવી ગઈ છે. તમે લોકો એટેન્ડન્સ ભરી દેજો, જે કમ્પલસરી છે. ઓકે, ચલો. ક્યાં ગયા આપણા કીર્તન કરવા વાળા માતાજી, કીર્તનિયા? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્લીઝ કન્ટિન્યુ માતાજી. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, યશોદાનંદન ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, यमुना तिरवनचारी, जय कुंज बिहारी, जय राधा माधव जय कुंज बिहारी, मुरली मनोहर करुणा सागर, मुरली मनोहर करुणा सागर, मुरली मनोहर करुणा सागर, जय गोवर्धन धारी, जय कुंज बिहारी, जय राधा माधव जय कुंज बिहारी, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे कृष्णा
कृष्ण हरे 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 राम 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 हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ માતાજી. ખૂબ સરસ. દંડવત પ્રણામ. જય રાધા માધવ. જ્યારે જ્યારે આપણું કોઈ પણ કીર્તન ચાલુ થાય, આપણો સત્સંગ ચાલુ થાય, પ્રવચન ચાલુ થાય, તો જય રાધા માધવ આપણે લેતા હોઈએ છીએ. ખૂબ સરસ. ભક્તિનો ઠાકોર દ્વારા આઈ થિંક રચિત છે. અને શ્રીલ પ્રભુપાદજી જયારે ઘણી વખત આ જય રાધા માધવ ગાતા ને, તો એ ખોવાઈ જતા, એમ સમાધિ લાગી જાય પ્રભુપાદજીને. આંખમાંથી સતત આંસુ નીકળતા હોય અને જે ભાવના લક્ષણો જે છે ને, એ તરત પ્રગટ થઈ જતા પ્રભુપાદજી. ઓકે, શરૂઆત કરીશું, આગળ વધીએ પાછું સત્સંગમાં. ઓકે, સ્લાઇડ વિઝિબલ. શુડ આઈ કન્ટિન્યુ? હા યસ. હા પ્રભુજી. તો હવે 21મા શ્લોક સુધી આપણે જોયું, ધામની આપણે ચર્ચા કરતા હતા. અને ભગવાન એ જ ધામમાં હજી આગળ જઈ રહ્યા છે. ભગવાન કે છે પુરુષ સ પરઃ પાર્થ, કે હે પાર્થ, જે સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આમ તો પોતાના વિશે વાત કરે છે. કઈ રીતના મળશે? બરાબર. ભગવાન પ્રાપ્ત કરવા માટે શું રસ્તો છે? એ ભગવાનનું ધામ પ્રાપ્ત કરવા માટેનો શું રસ્તો છે? તો કે ભક્ત્યા, ફરીથી શું કે છે? ભક્ત્યા લભ્ય. લભ્ય એટલે પ્રાપ્ત કરી શકાય છે. બરાબર. ભક્ત્યા. અચ્છા, કેવી ભક્તિ? તો ભગવાન અહીંયા ઉમેરે છે તું અનન્ય. કેવી? અનન્ય ભક્તિ, એકનિષ્ઠ ભક્તિ, અનન્ય ભક્તિ હોવી જોઈએ. આપણી બધાની ભક્તિ કેવી છે? આપણી અનન્ય નથી. આપણે આને માનીએ છીએ, આને માનીએ છીએ, આની પૂજા કરીએ છીએ, આની પૂજા કરીએ છીએ, આની પૂજા કરીએ છીએ. આપણને હજી બહુ ડર લાગે છે. આપણે એમ થાય કે ઓલી જૂની પૂજા અર્ચના હું ચાલુ છે બંધ કરી દઈશ તો, માતાજી કોપાયમાન થઈ જશે તો, ભગવાન કોપાયમાન થઈ જશે તો, મને શ્રાપ આપી દેશે તો, મારું ધનોત પનોત નીકળી જશે તો. બરાબર. આપણને ડર લાગે છે. આપણી અનન્ય ભક્તિ નથી. જયારે આપણી અનન્ય ભક્તિ થશે ને, પછી આપણે ચિંતા નથી કરવાની. તસ્યા અહમ સુલભ પાર્થ, એના માટે છે. જેની અનન્ય ભક્તિ હોય છે એના માટે સુલભ છે. બરાબર. તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે. ભગવાન ક્યાં રહે છે? એના ધામમાં, ગોલોક વૃંદાવન ધામમાં. તેમ છતાં સર્વત્ર વ્યાપેલા છે ને તેમની અંદર બધું જ સ્થિત છે. ખાલી ભગવાન ધામમાં રહે છે એવું નથી. ભગવાન ધામમાં રહેવા છતાં ભગવાનનું એક નામ વિષ્ણુ પણ છે. અને વિષ્ણુનો અર્થ થાય સર્વવ્યાપક, જે ભગવાનના પૂર્ણ અંશ. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ દ્વારા ભગવાન સર્વત્ર વ્યાપેલા છે. કણ કણની અંદર ભગવાન છે ને, આપણે કહીએ ને, પણ એ કણ કણમાં ભગવાન જે છે પરમાત્મા સ્વરૂપ, એ કયા ભગવાન? તો કે શિરોદક્ષાય વિષ્ણુ. આ આપણને ખબર હોવી જોઈએ. ઓરિજિનલ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર નહીં, ભગવાનનું જ એક સ્વરૂપ છે, પૂર્ણ સ્વરૂપ છે, પણ એ ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ છે. અને એ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન બિરાજે છે. તો આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. ભક્ત્યા લભ્ય સ્વ અનન્ય. ફરીથી ભગવાન કહે છે કે મારી પાસે આવવું હોય તો બીજો કોઈ ઓપ્શન નથી. જ્ઞાન યોગ નહીં, કર્મ યોગ નહીં, હઠ યોગ નહીં, અષ્ટાંગ યોગ નહીં, માત્ર એક જ. કયો? અનન્ય ભક્તિ. બીજું કોઈ વસ્તુ નહીં. બરાબર. હવે આપણાથી અનન્ય ભક્તિ થતી નથી ને, એટલે આપણે શું કરી રહ્યા છીએ? સાધના ભક્તિ. આપણે 12મા અધ્યાયમાં એના વિશે જવાના છીએ ને. લેવલ 1માં તમે ભણ્યા ને, સૌથી ઉપર અનન્ય ભક્તિ, એની નીચે સાધના ભક્તિ, પછી નિષ્કામ કર્મયોગ, એની નીચે સકામ કર્મયોગ, એની નીચે જ્ઞાન યોગ, એની નીચે ધ્યાન યોગ. આવી રીતના આપણે જોયું ને, ભગવાનની જે કરુણાનો સાગર આપણા ઉપર છલકે છે 12મા અધ્યાયમાં. તો આપણાથી અનન્ય ભક્તિ ના થાય તો આપણે સાધના ભક્તિ કરી રહ્યા છીએ. એમ કરીને એક દિવસ આપણે જરૂરથી અનન્ય ભક્તિને પ્રાપ્ત કરીશું. તો અહીંયા ખૂબ જ સ્પષ્ટતાપૂર્વક લખેલું છે અને ભગવાને કહેલું છે કે ધામમાં જવું હોય તો અનન્ય ભક્તિ. અને એક વખત ધામમાં ગયા પછી તમે ક્યારે પાછા આવતા નથી. કારણ કે ભગવાનનું ધામ છે કેવું છે? ચિન્મય રસ છે. બ્રહ્મ સંહિતામાં ભગવાનના ધામને આનંદ ચિન્મય રસ કહેવાય. ત્યાં બધું ચિન્મય છે. ત્યાંના પથ્થરો પણ બોલે છે, સાંભળે છે. ત્યાંનું પાણી પણ બોલે છે, સાંભળે છે. એની પણ બધી ઇન્દ્રિયો છે. બરાબર. તો આનંદ ચિન્મય રસ છે. આપણે ત્યાં જવાની કામના કરવી જોઈએ.
બાકી જ્યાં સુધી આ ભૌતિક જગતનો સંબંધ છે તો ભગવાન છે એના પરમધામમાં હંમેશા નિત્ય નિવાસ કરે છે, છતાં એની શક્તિ દ્વારા અહીંયા વ્યાપેલા છે. બરાબર. એટલે ભગવાનને પ્રાપ્ત કરવા માટે માત્ર ને માત્ર ભક્તિ. બરાબર. બીજું કોઈ ઓપ્શન નથી. અને શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યની અંદર ગોપાલ તાપની ઉપનિષદ ખૂબ જ મહત્વનો ઉપનિષદ છે. ગોપાલ તાપની ઉપનિષદ. એકો વસી સર્વગ કૃષ્ણ. ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણનું નામ નથી, તો તમે એક વખત અમૃત બિંદુ ઉપનિષદ, ગોપાલ તાપની ઉપનિષદ, બરાબર, પછી કલિસંતરણ ઉપનિષદ જે વેદોના ભાગ છે, એકવાર વાંચો ને એમાં બધામાં કૃષ્ણનું નામ છે. બરાબર. ગોપાલ તાપની ઉપનિષદ નો તો રેફરન્સ પ્રભુપાદ તાત્પર્યમાં મૂકે છે. તેમાં બહુ ક્લિયરલી લખેલું છે કે પરમધામ એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું છે. બરાબર. કૃષ્ણ બહુ ક્લિયરલી લખેલું છે ગોપાલ તાપની ઉપનિષદની અંદર. તો આ બધી ચર્ચા થઈ. પણ હજી અમુક તમે એવું સાંભળ્યું હશે ને કે અમુક લોકો પોતાના મૃત્યુનો સમય નક્કી કરી શકે છે. સાંભળ્યું છે ને? અગાઉથી ભવિષ્યવાણી કરી દે કે આ સમયે આ ચોઘડિયામાં, બરાબર, અને હું શરીર છોડી દઈશ. આવા માણસો છે તો ભગવાન હવે એના વિશે વાત કરવા આગળ જઈએ, કારણ કે અહીંયા તો મૃત્યુની જ વાત કરવાની છે. કેમ શરીર છૂટે એ વાત છે, તો આ લોકો કેમ બાકી રહી જાય? બરાબર. તો ભગવાન કહે છે કે એવા રહસ્યવાદી જે છે યોગ દ્વારા જે પ્રાપ્ત કરી રહ્યા છે, તો એના માટેનું હું અર્જુન તને સમજાવું છું. અને ભગવાન એવા યોગીઓ જે પોતાનો મૃત્યુનો સમય નક્કી કરે ને, તો કયા કયા સમયે ગતિ કરે તો કઈ ગતિ થાય ને, એના વિશે આગળના 3 થી 4 શ્લોકમાં એના વિશે આવે છે. તો ભગવાન 23મા શ્લોકમાં કહે છે કે યત્ર કાલે તું અનાવૃત્તિ. બરાબર. કે જે કાળે વિદાય લેવાથી પાછું આવવાનું ના થાય. બરાબર. યત્ર કાલે અનાવૃત્તિ આવૃત્તિ ચેવ યોગીને. અને આવૃત્તિ એટલે કે પાછું આવવાનું થાય. મતલબ એવા કાળે સમય છોડો, બરાબર, એવા કાળે તમારો શરીર છોડો, વિદાય લ્યો તમે, તો યોગીને પુનર્જન્મ ના થાય. અને એવા કાળે શરીર છોડે તો યોગીને પાછું આ જગતમાં આવવું પડે. હવે અર્જુન, હું તને આના વિશે જ્ઞાન આપું છું. તો આવા કયા કયા સમય છે, બરાબર, કે જે સમયે શરીર છૂટે તો એ સારું છે, જે સમયે શરીર છૂટે તો પાછું આ જગતમાં આવવું પડે છે. બરાબર. હવે આમ તો પરમેશ્વરના જે અનન્ય ભક્ત હોય ભગવાનના, એને કેવી રીતે દેહ છોડશે ને એની ચિંતા નથી. એને બધું કોના ઉપર છોડી દીધું છે? કૃષ્ણ ઉપર. બરાબર. તમે જે કરો, તમે મારો તોય ભલે ને તમે રાખો તોય ભલે, બધું તમારા ઉપર છે. કારણ કે ભગવાને આગળ તો 14મા શ્લોકમાં કહી દીધું છે, આપણને ગેરંટી પણ આપી દીધી. શું ગેરંટી આપી? તો કે અનન્ય ચેતા સતતમ યોમામ સ્મરતિ નિત્યસ તસ્ય અહમ સુલભ પાર્થ. હે પાર્થ, હે અર્જુન, જે લોકો મારી ચેતનામાં છે, નિરંતર મારું સ્મરણ કરે, જે સતત હરે કૃષ્ણ મહામંત્રનું માળા કરી રહ્યા છે ને, તસ્ય અહમ સુલભ પાર્થ. એના માટે તો હું સુલભ છું પાર્થ. એને ચિંતા, એને જરૂર નથી કે ભાઈ આ ચોઘડિયું કયું હાલે છે, ને અહીંયા ઉત્તરાયણ છે કે નહીં, દક્ષિણાયન છે કે નહીં, કયું ડેથ થયું છે કે નહીં, એને ટેન્શન નથી. તસ્ય અહમ સુલભ પાર્થ, ભગવાન કહે છે. પણ હવે જે લોકો અનન્ય ભક્ત નથી, આના સિવાયના બીજા રસ્તા અપનાવેલા છે, લાઈક કર્મયોગનો રસ્તો, જ્ઞાન યોગનો રસ્તો, હઠ યોગનો રસ્તો, આવી બીજી જે આત્મ સાક્ષાત્કારની પદ્ધતિઓનું જેને કહેવાય કે પદ્ધતિનું એપ્લિકેશન કર્યું છે, તો એને ધ્યાન રાખવું પડશે. એને ક્યારે શરીર છૂટશે એના ઉપર ફોકસ કરવું પડશે. અને જે યોગી સિદ્ધ હોય, બરાબર, એ આ જગતમાં ક્યારે પોતાનું શરીર છોડશે સમયને પસંદ કરી શકે છે. ઘણા બધા યોગી, તપસ્વી, સિદ્ધ મહાત્માઓને તમે જોયા હશે, ભવિષ્યવાણી કરી દે કે ભાઈ આ સમયે મારું શરીર છૂટશે. બરાબર. આપણે ચિંતા કરવાની નથી, પણ આપણે થોડું જાણી લઈએ. બહુ ડિટેલમાં આપણે નહીં જાય, પણ જાણી લઈએ. આગળના 24મા શ્લોકમાં ભગવાન એમ કે છે કે અગ્નિ, જ્યોતિ, અહ અને શુક્લ. આની અંદર જે 4 શબ્દ છે, અગ્નિ, જ્યોતિ, અહ અને શુક્લ. અગ્નિ એટલે અગ્નિ દેવનો જયારે પ્રભાવ હોય ત્યારે, જ્યોતિ એટલે કે જયારે પ્રકાશ હોય ત્યારે, અહ એટલે કે દિવસનો સમય હોય ત્યારે, શુક્લ પક્ષ એટલે તમને ખબર છે ને, 15 દિવસના 2 પખવાડિયા, શુક્લ પક્ષ ને કૃષ્ણ પક્ષ. દેશી ભાષામાં આપણે શું કહીએ ને? અંધાર્યું ને અંજવાળ્યું. આવું કઈ કે નહીં? શુદ્ધ અને અંધાર્યું, અંજવાળ્યું. હા, બરાબર. તો અહીંયા શુક્લ પક્ષની વાત છે, બરાબર, દિવસની વાત છે. અને પછી સન્માસા એટલે કે 6 મહિના. કયા 6 મહિના? તો કે ઉત્તરાયણના. આપણે હમણાં વાત કરી ઉત્તરાયણ અને દક્ષિણાયન. મકર સંક્રાંતિથી જે ચાલુ થાય ત્યારે સૂર્ય ઉત્તરાયણમાં ગતિ કરે, ત્યારથી લઈ અને જે 6 મહિના શરૂ થાય આ ઉત્તરાયણ. તો આ 6 મહિના દરમિયાન, બરાબર. અને પછી છે તત્ર પ્રયાતા ગચ્છતિ. હવે આ સમય દરમિયાન જો કોઈ આ જગતમાંથી દેહ ત્યાગ કરે, બ્રહ્મ વિદો જના. પણ આની અંદર એક કન્ડિશન છે
ખાલી એવું નહીં કોઈ સામાન્ય માણસ પણ ઉત્તરાયણમાં જો એનું ડેથ થઈ ગયું તો કે એને ગતિ થઈ ગઈ. અહીંયા ભગવાન છેલ્લે ઉમેરે છે બ્રહ્મ વિદો, કે જે ખરેખર બ્રહ્મ જ્ઞાની છે, જે ખરેખર પરમ બ્રહ્મના જ્ઞાતા છે, એ પરમ બ્રહ્મને પામે છે. કે ઓલરેડી જેનું અધ્યયન છે, જે કોઈક પદ્ધતિને ફોલો કરેલી છે, કોઈક યોગી, કોઈક તપસ્વી, કોઈક સિદ્ધિ, કોઈ તપસ્યા, થોડું વૈરાગ્ય જીવનમાં કેળવેલું છે જે લોકોએ, પણ ભક્તિ નથી, એ લોકોનું જો આ સમય દરમિયાન મૃત્યુ થાય તો એ કોને પામે છે? તો કે પરમ બ્રહ્મને પામે છે, પરબ્રહ્મને પામે છે જયારે આ શરીર છૂટે તો. બરાબર, એક આ વસ્તુ છે. બરાબર, તો મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી થી લઈને ઓગસ્ટ સુધીનો સમય એને આપણે ઉત્તરાયણ કહીએ, જ્યારે દેવી દેવતાઓનો એ દિવસનો સમય છે. હવે આ જે પ્રકાશ દિવસ ને ચંદ્ર ને આ બધું ઉલ્લેખ થયો ને, એકચ્યુઅલી એવું છે કે એના અધિષ્ઠાતા દેવ છે. પ્રકાશ હોય તો પ્રકાશના અધિષ્ઠાતા દેવ છે, ચંદ્રની વાત થાય તો ચંદ્રના અધિષ્ઠાતા, દિવસ હોય તો એક દિવસના પણ એક અધિકારી દેવતા છે. હવે એના સમયમાં જયારે ડેથ થાય ને, જો કોઈ યોગી હોય, કોઈ સિદ્ધિ હોય ને, તો એ દેવતા છે એ આત્માની ગતિ માટેની વ્યવસ્થા કરે. બરાબર, આગળ આત્માની ગતિ માટે પોતે એમાં પોતાનું યોગદાન આપે છે કે આને થોડો યોગી છે, સિદ્ધિ છે, થોડી તપશ્ચર્યા કરી છે. તો એટલે આ કોના માટે છે? યોગારૂઢ યોગીજનો માટે. બે શબ્દ છે ને, યોગારૂઢ અને બીજો કયો શબ્દ બોલો? છઠ્ઠા અધ્યાયમાં ભણ્યા યોગ રુરુક્ષુ. યોગ રુરુક્ષુ એટલે નહીં યોગી નહીં, યોગ રુરુક્ષુ નહીં, બે અઠયોગી છે. યોગારૂઢ, યોગ રુરુક્ષુ. યોગ રુરુક્ષુ એટલે નવોદિત ભક્તો, નવા છે, નવાણિયા. અને યોગારૂઢ એટલે જે યોગ ઉપર આરૂઢ થઈ ગયા છે, જેને ખબર પડી ગઈ છે. બરાબર, જે માહિર થઈ ગયા છે, એક્સપર્ટ, આ એના માટે છે. બરાબર, તો આવા યોગારૂઢ જે યોગીજનો છે એના માટે આ વ્યવસ્થા થાય છે. અન્ય મનુષ્યોનું આ બાબતે નિયંત્રણ નથી. ક્યારેક એવું બને સંજોગો વસાત થોડું ઘણું ક્યારેક નામ ને એવું લીધું હોય ને, ભગવાનનું નામ કે કઈક થોડુંક તપ કર્યું હોય, અને જો આવા સારા જોગડીમાં મૃત્યુ થાય તો ક્યારેક ગતિ થઈ જાય છે. આવી શક્યતા છે, પ્રભુપાદ લખે છે તાત્પર્યમાં. બરાબર, પણ હવે જે લોકો કૃષ્ણ ભાવના મૃતમાં છે, જે લોકો શુદ્ધ ભક્ત છે, એને પુનરાગમનનો લેસ માત્ર ભય નથી. શુભ માર્ગમાં જાય તોય ભલે ને, અશુભ વેળાએ જાય તોય ભલે, નેચરલ ડેથ થાય તોય ભલે ને, એક્સિડન્ટલ ડેથ થાય તો પણ ભલે. બરાબર, એટલે એક આ વસ્તુ આપણે જોઈએ 24મા શ્લોકમાં. હવે આપણે 25મા શ્લોકમાં જોઈએ કે પાછા આવે. આગળ જોયું ને કે આગળ જાય છે, ઉચ્ચ લોક પ્રાપ્ત કરે. હવે પાછું કોણ આવે? તો કે ધૂમો. ધૂમ એટલે ધુમાડો, રાત્રિનો સમય હોય છે, તથા કૃષ્ણ એટલે અહીં કૃષ્ણ પક્ષની વાત છે, અંધારિયાની વાત છે. સન્માસા દક્ષિણાયન એટલે કે જે દક્ષિણાયન કે જે આપણે વાત કરી હમણાં, મકર સંક્રાંતિ થી લઈને 6 મહિના ઉત્તરાયણ ને પછી જે ચાલુ થાય દક્ષિણાયન. તો દક્ષિણાયન જે છે એ દેવી દેવતાઓની રાતનો સમય છે. ડેમિગોડ્સ ત્યારે સૂતા હોય છે રાત. તો આ દરમિયાન સૂર્ય જયારે દક્ષિણાયનમાં હોય, તત્ર ચાંદ્રમ અસમજ્યોતિ, અને એ લોકો એ યોગીઓ ક્યાં જાય છે? તો કે એ ચંદ્રલોકમાં જાય છે. ચંદ્રલોકમાં તો જાય છે, પણ પ્રાપ્ય નિવર્તનતે. નિવર્તનતે એટલે પાછું આવે છે. યોગી એને પ્રાપ્ત તો કરે છે, પણ ત્યાં જઈને શું કરે છે? નિવર્તનતે. આગળ ભગવાને કીધું યમ પ્રાપ્ય ન નિવર્તનતે તદ્ધામમ પરમમ. જે ધામ મારું છે, યમ પ્રાપ્ય, તમે એક વખત એને પ્રાપ્ત કરી લ્યો, ન નિવર્તનતે એટલે પાછા આવતા નથી. અને અહીંયા ભગવાન એમ કે છે યોગી પ્રાપ્ય નિવર્તનતે. બરાબર, કે એ યોગી પ્રાપ્ત કરીને પાછા અહીંયા આવે છે, કારણ કે પરમેનન્ટ નથી. બરાબર, એ જગત જે બધા કેવા છે? ટેમ્પરરી છે, ઉપરના લોકમાં જાય છે. બરાબર, તો ઘણા બધા આવું કરતા હોય છે, જે સકામ કર્મ કરતા હોય છે. અમુક કર્મકાંડમાં નિપુણ, યજ્ઞકાંડમાં નિપુણ છે. તો એ લોકો બહુમાં બહુ તો ચંદ્રલોક પ્રાપ્ત કરે, સ્વર્ગલોક પ્રાપ્ત કરે, અને ખૂબ ત્યાં આનંદ ભોગવીને પાછા અહીંયા આવે. બરાબર, ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ. ભગવાન આગળ એમ કે છે 26મા શ્લોકની અંદર કે વૈદિક મત અનુસાર શુક્લ કૃષ્ણે ગતિ રહેતે. બરાબર, શુક્લ એટલે પ્રકાશ, કૃષ્ણ એટલે અંધકાર, ગતિ એટલે આ જે પદ્ધતિ. ટૂંકમાં શુક્લ અને કૃષ્ણ એ અર્જુન અહીંથી શરીર છોડવાના બે માર્ગ છે. એક તો શુક્લ પક્ષમાં, એક કૃષ્ણ પક્ષમાં. વૈદિક મત અનુસાર જગત શાશ્વતે મતે. બરાબર, શાશ્વત એટલે અહીં વેદ બરાબર અર્થ લીધો, જગત શાશ્વતે મતે. બરાબર, એ કયા? એમાંથી એક વડે યાતિ અનાવૃત્તિ. બરાબર, એમાંથી કોઈ એકને ફોલો કરીએ. બરાબર, તો ભગવાન શું કહે છે કે ભાઈ બે રસ્તા છે, અંધકાર વાળો કે પછી ઓલો. અને બે વસ્તુ એવી છે કે એકમાં તો બહુ ઉપર જાય અને એકમાં તો પાછા વળીએ. અને ઉપર જવા માટે પણ ખૂબ મહેનત છે. બરાબર, તો પાછો આવતો નથી,
જયારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે તો પાછો આગળના શ્લોકનું ભગવાન આપણને આમ જોઈએ તો રિવિઝન આપી રહ્યા છે. બે રસ્તા છે, એકમાં ઉપર જાઓ અને એકમાં પાછા આવો. અને બે રસ્તા બહુ અઘરા છે, કારણ કે એના માટે યોગ, બરાબર, ખૂબ જ સિદ્ધિ, ખૂબ તપશ્ચર્યા, આ બધું જોઈએ. તો શું કરવાનું, બરાબર? તો ભગવાન આગળના શ્લોકની અંદર કહે છે કે હવે અર્જુનને કહે છે, હે અર્જુન, જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે. એવું નથી કે ભાઈ જે લોકો ભક્ત છે નથી જાણતા. નેતે શ્રુતિ પાર્થ જાનન, ન એટલે કદી નહીં, એતે એટલે કે આ બે, શ્રુતિ એટલે કે વિભિન્ન માર્ગ છે, જાનન એટલે જાણે છે. કોણ જાણે છે? તો કે યોગી મુહ્યતિ કશ્ચન. હવે અહીંયા યોગી જે છે એનો અર્થ છે ભગવત ભક્ત. તો તમને એમ થાય કે ઘણી જગ્યાએ યોગી એટલે તમે અષ્ટાંગ યોગી લઈ લો છો, ઘણી જગ્યાએ યોગી એટલે ભગવત ભક્ત. પણ જ્યાં કૃષ્ણના સંબંધમાં વાત છે, જ્યાં ભક્તિના સંબંધમાં વાત છે, ત્યાં ખરેખર યોગીનો અર્થ છે ભગવત ભક્ત થાય છે, બરાબર? તો અહીંયા જે યોગી એટલે ભગવત ભક્ત છે એ બંને રસ્તાઓ જાણે છે, પણ તેઓ મોહગ્રસ્ત થતા નથી. માટે તું સદા ભક્તિમાં સ્થિત. તસ્માત સર્વેષુ કાલેષુ, ભગવાન શું કે છે? તસ્માત સર્વેષુ કાલેષુ, આગળ આવો જ એક પદ આવ્યું ને, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ, મને યાદ કર અને યુદ્ધ કર. ભગવાન એમ કે છે તસ્માત સર્વેષુ કાલેષુ યોગ યુક્તો ભવાર્જુન. આ એના જેવું જ છે. યોગ યુક્તો એટલે કૃષ્ણ ભક્તિમાં પરોવાઈ જા, ભક્તિમાં સ્થિર થઈ જા. તો પછી આમાં માથાકૂટ નથી. એટલે એવું નથી, આગળ જે કેલ્ક્યુલેશન આવ્યા ને, ઉત્તરાયણ, દક્ષિણાયન, ધુમાડો, રાત્રિ, બરાબર, કૃષ્ણ પક્ષ, શુક્લ પક્ષ, આ બધું યોગી માટે છે. એમાં તેનો પોતાનો થોડો નિજી સ્વાર્થ પણ છે. મુક્તિ જોઈએ છે, સિદ્ધિ જોઈએ છે. તો હવે કૃષ્ણ ભક્તને એવું નથી કે આ બધી ખબર નથી. જે લોકો ભક્તિમાં શીલ પ્રભુપાદજી છે, બરાબર, ભગવાનના પરમ ભક્ત, બરાબર, તો એને એવું નહોતું કે આ રસ્તા એને ખ્યાલ નથી, કે હિમાલયની ગુફામાં જઈને નિરાકારની ઉપાસના કરીને ખૂબ ક્લેશ કરતા કરતા ભગવત પ્રાપ્તિ થાય. એને એવું નથી કે નથી આ રસ્તો આવડતો, અને એવું નથી કે આ નથી કરી શકતા, કરી શકે છે, બરાબર, પણ એ આ રસ્તા ઉપર જતા નથી, કારણ કે ભગવાન ના પાડે છે કે રહેવા દો ને ભાઈ. પપ્પા હંમેશા શું ઈચ્છે? પપ્પા હોય એ દીકરાને જે સરળ રસ્તો હોય એ આપે ને. પપ્પા એવું ઈચ્છે કે ભાઈ દીકરો સરળ રસ્તેથી આવે. પપ્પા એવું ના ઈચ્છે, બરાબર, કે તું હેરાન થઈને મારી પાસે આવ. તો અહીંયા એ જ આપણા પરમ પિતા એમ કે છે કે રસ્તા હું બધા સમજાવું, પણ દીકરા સરળ રસ્તો છે ને એ રસ્તે તું આવી જા, જલ્દી પહોંચી જઈશ, કારણ કે હું તારી રાહ જોઉં છું, બરાબર. મારાથી તારો વિરહ સહન થતો નથી. એટલા માટે ભગવાન વારંવાર હવે ભગવદ ગીતા આપે છે, કારણ કે ભગવાન આપણને યાદ કરી રહ્યા છે. તો વિભિન્ન માર્ગો છે. હવે આ સાંભળીને આપણે વિચલિત થવાનું નથી, બરાબર. અલગ અલગ રસ્તા જોયા સાંભળીને વિચલિત નહીં થવાનું. ભગવત ભક્તે બિલકુલ ચિંતા નહીં કરવાની, બરાબર, કારણ કે આ બધા બે માર્ગો આપણે જોયા, આમાં કષ્ટ છે, પણ આપણે એક જ રસ્તો અપનાવવાનો છે. કયો? તો કે 14મા શ્લોકમાં કીધું એ, બરાબર, અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ સિવાય બીજો કોઈ રસ્તો છે એ કળિયુગમાં તો સરળ નથી, નથી ને નથી. બીજા કોઈ યુગની વાત કરીએ તો સતયુગમાં યુગ ધર્મ ધ્યાન હતો, ત્રેતા યુગનો યુગ ધર્મ યજ્ઞ હતો, દ્વાપર યુગનો યુગ ધર્મ પરિચર્યા એટલે ભગવાનની વિગ્રહ સેવા હતી, અને કળિયુગનો યુગ ધર્મ કલો તદ હરિકીર્તન, આ શ્રીમદ ભાગવતમનો શ્લોક છે. ચારે ચાર યુગ છે, ચારે ચાર યુગના અલગ અલગ ધર્મ છે. કળિયુગનો યુગ ધર્મ એક જ છે, ભગવાન હરિનું નામ, ભગવાન કૃષ્ણનું નામ. બીજું તમારાથી ને મારાથી કઈ નથી થવાનું. આપણાથી યજ્ઞ નહીં થાય, આપણાથી તપ નહીં થાય, આપણાથી ધ્યાન નહીં થાય. એક જ રસ્તો છે, બરાબર, ભગવાન. તો હવે ભગવાન આ બધું સમજાવી, બરાબર, આ બધા રસ્તા આપ્યા યોગીજનો માટે, કર્મકાંડી માટે અને ડીઓટી માટે. ત્રણેય રસ્તા આપ્યા. યોગીજનો બ્રહ્મ જ્યોતિમાં પ્રવેશ કરે, કર્મકાંડીઓ બહુ તો ઉપર જાય, સ્વર્ગીય ગ્રહ પ્રાપ્ત કરે, પણ ભક્ત છે એ ગમે ત્યારે કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે, બરાબર. અને હવે આ અધ્યાયનો છેલ્લો શ્લોક. તો ભગવાન સરસ કહેવાય કે કોમ્બો પેક આપે, અને ભગવાનના ભક્તોને કેમ કે પેલું હૈયે ટાઢક વળી જાય. ભક્તિ કરતા હોય ને જે લોકો, હરિનામ કરતા હોય ને, એને આ શ્લોક વાંચે એટલે એમ થાય કે ના ના બરાબર છે. શું કહે છે ભગવાન? વેદે શું, કે ભાઈ વેદાધ્યયન કરવાથી જે ફળ મળે તે, પછી યજ્ઞ શું, યજ્ઞ કરવાથી જે ફળ મળે તે, પછી તપ શું, તપશ્ચર્યા કરવાથી જે ફળ મળે તે, અને દાને શું, દાન કરવાથી જે ફળ મળે તે. યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, કે દાન કરવામાં, યજ્ઞ કરવામાં, વેદો વાંચવામાં, તપ કરવામાં, વિભિન્ન પ્રકારના જે કઈ ફળ મળે છે ને, બરાબર, એમાંથી જે કઈ ફળ અત્યંતી, એ બધા ફળોને એક ફળ એવું છે જે ઓળંગી જાય છે. અત્યંતી એટલે ટપી જવું, મતલબ એનાથી પણ હાયર. કયું છે? તો કે તત્સર્વમ ઇદમ, બરાબર, આ બધાથી
વિદિત્વા જાણીને એક ફળ એવું છે જે ટપી જાય છે. બરાબર, કયું? તો યોગી પરમ સ્થાનમ ઉપેતી ચા અધ્યમ, મૂળ મને જે જાણે છે. બરાબર, જે મને જાણી લે છે ને, જે ભક્તિમય સેવા, અહીંયા યોગીનો અર્થ છે ભક્ત, ભક્તિમય સેવા કરનારા ભક્તો. તો જે ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે એ સર્વોપરી ધામને પામે છે, નહીં કે વેદોથી, યજ્ઞોથી, તપથી, દાનથી નહીં. તમે ભક્તિ કરશો ને તો એમાં વેદનું ફળ પણ મળે છે, એમાં યજ્ઞનું ફળ મળે છે, તપનું ફળ મળે છે, દાનનું ફળ મળે છે. અલગ અલગ ફાફા મારવાની જરૂર નથી. ભગવાન એમ કે છે ખાલી ભક્તિ કરો ને, મારા નામનો એક વખત જપ કરી દો, બધું બાકી બધું બાય પ્રોડક્ટ છે, બાય પ્રોડક્ટ. બરાબર. હવે વેદાધ્યયન કરવું હોય તો વેદાધ્યયન ખૂબ અઘરું છે ને અત્યારે. ગુરુકુળમાં જવું, ગુરુના શરણે જવું, ઘર છોડી દેવું, બ્રહ્મચારી થવું પડે. એક તો પેલી વસ્તુ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે, ભિક્ષા માંગવી પડે. ખબર છે ને, ગુરુના આશ્રમમાં રહીને ગુરુ માટે ભિક્ષા માંગવા જવી પડે. અને ભિક્ષા માંગવાની, ભિક્ષા લઈને ઘરે આવો અને ગુરુની આજ્ઞાથી ગુરુ જો તમને બોલાવે ને ભોજન કરવા તો તમારે ભોજન લેવાનું હોય. અને જો ગુરુ તમને ભોજન માટે બોલાવતા ભૂલી ગયા ને તો તમારે ભોજન કરવાનું હોતું નથી. આ છે વેદાધ્યયન. અઘરું છે. અત્યારે આપણે કરીએ છીએ વેદાધ્યયન નથી. અત્યારે તો આપણે ગુરુની સામે થઈ જઈએ છીએ આપણે સ્કૂલમાં જઈને, એટલે ખરેખર ગુરુની વ્યાખ્યામાં ફિટ નથી થતા એ લોકો. બરાબર. તો ગુરુની વ્યાખ્યા તો આપણે આગળ પણ લેવલ 1 માં પણ ભણીએ છીએ. વેદ શું, પછી યજ્ઞ શું? હવે યજ્ઞ તો ખબર છે કે કેટલો અઘરો છે. બ્રાહ્મણો જોઈએ, બરાબર, ખૂબ જ ડિમાન્ડિંગ છે, બરાબર ને, ખૂબ ધન જોઈએ, ખૂબ દાન કરવું પડે. બ્રાહ્મણો પણ એવા હોય, જો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે ને એને કળિયુગમાં ફળ નહીં આપી શકે. શું કામ નહીં આપી શકે? તો કે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ કરવા માટે એક તો શુદ્ધ બ્રાહ્મણ જોઈએ. એ બ્રાહ્મણ એવો હોવો જોઈએ કે જેની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ હોય ને કે એ આહુતિ આપી અને દેવતાઓને આહવાન કરી અને દેવતાઓને કહી શકે, બરાબર, કે મારા યજમાનની કોઈ ભક્તિ નથી, મારા યજમાનની કોઈ સાધના નથી, પણ મારી પોતાની સાધના છે અને એ સાધનાના બળે મારા યજમાનના મનોરથો તમારે પૂર્ણ કરવા પડશે. આને કહેવાય બ્રાહ્મણ. આવા બ્રાહ્મણો છે ધ્યાનમાં? તમારી પાસે કોઈ હોય તો આપણે યજ્ઞ કરાવવાના છે. બરાબર. આવા બ્રાહ્મણો જૂજ છે જે વિરલાઓ આવા બ્રાહ્મણો છે ને એ ખરેખર ભગવાનના નામમાં લીન છે. એ કર્મકાંડમાં આગળ વધતા નથી. એને ખબર છે કે અલ્ટિમેટલી સાર હરિનું નામ છે, તો એ બધા માળા લઈને હરિનું નામમાં બેસી ગયા છે. એ યજ્ઞ કરાવવા જતા નથી. અને જે બ્રાહ્મણો યજ્ઞ કરાવવા જાય છે, મેં હમણાં તમને ક્લાસ ચાલુ થયો જે ચર્ચા કરી, બરાબર, એ ટાઈપના છે. જે ભૂદેવો છે, તમને બધાને સાષ્ટાંગ પ્રણામ મારા, પણ શાસ્ત્ર જે કહે છે મારે કેવું જોઈએ. બરાબર, તમે બધા ભૂદેવો છો, બ્રાહ્મણો છો, તમે દંડવત પ્રણામને પાત્ર છો, પણ ખરેખર શાસ્ત્રની વ્યાખ્યા પ્રમાણે તમે છે ને બ્રાહ્મણ બનવાની કોશિશ કરો. શાસ્ત્રમાં જે લખ્યું છે ને એવા બ્રાહ્મણ બનવાની કોશિશ કરો. કારણ કે ભગવાન અને પ્રભુપાદ પોતે કહેતા કે બ્રાહ્મણ વગરની સોસાયટીને હેડલેસ સોસાયટી કીધી છે પ્રભુપાદે, કે બ્રાહ્મણ વગર આ સોસાયટી નકામી છે. તો તમે બ્રાહ્મણ કુટુંબમાં જો જન્મ થયો હોય ને તો તમે એ બ્રાહ્મણ બનીને બતાવો જે શાસ્ત્રમાં ઉલ્લેખ છે, તો આપણે ભૂદેવ કહેવાય ને. બરાબર. એટલે યજ્ઞ, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ પ્રેક્ટિકલ નથી. પછી એમાં જે આહુતિ જે નાખવી હોય ને એ એકદમ શુદ્ધ જોઈએ. એમાં ગાયનું ઘી જોઈએ, પણ દેશી ગાય હોવી જોઈએ. હવે ગાય કેવી હોવી જોઈએ ખબર છે? કે એ ગાય તમારા ઘરમાં જન્મ થયો, મોટી થઈ, દૂધ દેતી થઈ અને દૂધ દેતા બંધ થઈ અને મૃત્યુ પણ પામી. ક્યાં? તમારા ઘરમાં જ. અત્યારે તો જનરલી આપણે ઘી ક્યાંથી લઈ આવીએ? ડેરીમાંથી, બરાબર, અથવા તો અમૂલનું ઘી લઈ આવીએ. હવે તમને ખબર છે કે એ બધા જ્યાંથી ગાયનું દૂધ આવી રહ્યું છે, ગાયનું દૂધ કઈ રીતના? એક તો બધા ઇન્જેક્શન મારીને દૂધ કાઢી રહ્યા છે, પહેલી વસ્તુ. ગાય દૂધ નથી દેતી તો ગાયને ખાવાનું નથી આપતા, ગાયને રઝળતી મોકલી દે છે. ગાય બિચારી બધા ઘરે ઘરે એક રોટલી માટે મોઢું મારવા આવે છે ને આપણને દુઃખ થાય ઘણી વખત. સવારે અમારા ઘરે 4-5 ગાયો રોજે આવે મોર્નિંગમાં. રોટલી દેવામાં મોડું થઈ ગયું હોય ને એટલે તરત માથા પછાડે દરવાજા ઉપર. આપણને બહુ દુઃખ થાય, કારણ કે આ જગતની અંદર ગાય જયારે દુઃખી છે ને તો તમે કોઈ દિવસ સુખની કામના કરવાનું બંધ કરી દો. કોઈ દિવસ સુખી કોઈ આ જીવ થવાનો નથી આ જગતમાં જયારે ગાય દુઃખી છે ત્યારે. તો આવી ગાયનું દૂધ અને આવી ગાયનું ઘી દ્વારા કોઈ દેવી દેવતાઓ સંતુષ્ટ થવાના નથી. નેવર એન્ડ નેવર. વેદોનું મંત્રનું શુદ્ધ ઉચ્ચારણ, જગ્યા ખૂબ જ પવિત્ર અને શુદ્ધ. તો પ્રેક્ટિકલી યજ્ઞ કળિયુગની અંદર પોસિબલ નથી. એક પણ યજ્ઞ સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ નથી પોસિબલ. એટલે ભગવાને ભગવદ્ ગીતામાં આવીને કીધું યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. તમે બધા જપ યજ્ઞ કરો, માળા કરો, એ યજ્ઞ છે સાચો કળિયુગની અંદર. બરાબર.
પોસિબલ નથી. દાન, દાન દેવામાં તો તમને બધાને ખબર છે કે હવે ઓલી આરતીની થાળી આવે, બરાબર બરાબર, આરતી થઈને થાળી આવી અને ખિસ્સામાંથી નોટ કાઢીને નાખી અને પછી ખબર પડી કે આ તો 50 ની નોટ વહી ગઈ. પછી જોયું 10 ની નોટ તો હતી, બોલથી 50 ની નોટ વહી ગઈ. આ આપણું દાન કરવાની પદ્ધતિ છે. આપણે કરીએ છીએ શરમ સંકોચથી દાન કરીએ છીએ. આપણે જનરલી તમે બધા હશો મહારથીઓ, કરતા હશો, અને જેને ખરેખર પૈસા પ્રત્યેની આસક્તિ છૂટતી જાય, જે દાન કરે છે ને, એ બધા કૃષ્ણ તરફ ગતિ કરી રહ્યા છે, સમજવું. બરાબર. તો દાન બહુ અઘરું છે ને તપનું તો હવે ક્યાં વાત કરવી. આપણાથી એક એકાદશી નિર્જલા નથી થતી. થાય છે? હું એમ કહું કે હમણાં એકાદશી આવે છે ને શનિવારે, આપણે બધા લેવલ 2 ના પાર્ટિસિપેટ નિર્જલા કરશું. થશે? ખૂબ અઘરું છે ભાઈ. આપણાથી એકાદશી નિર્જલા નથી થતી. એમાંય આપણે 32 ભાતના ભોજન બપોરે આપણે ફરાળી પેટીસ ને રાજેગરા લોટની પૂરી ને સૂકી ભાજી લઈને બેઠા હોય, સામાની ખીર ને. તો આપણાથી કોઈ તપશ્ચર્યા થતી નથી, યજ્ઞ થતા નથી, દાન થતું નથી. અને વેદો વાંચવાની તો ભૂલી જ જાવ ભાઈ. આપણે સંસ્કૃત ભણ્યા જ નથી, એટલે વેદો વાંચવાનું, વેદોને સમજી લેવા. જે લોકો વેદો વાંચે છે એનો સાચો અર્થ આજ સુધી એ લોકો કાઢીને નથી બેઠા. એને પૂછો ભગવાન કોણ, તો કે ભગવાન નિરાકાર. ખાલી ભગવદ્ ગીતાનો 15.15 વાંચી લીધો તો ખબર પડી જાત કે વેદોનો સાર કૃષ્ણ છે. વેદશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. બરાબર. તો વેદો આપણાથી વચાય નહીં તો શું થાય ભાઈ? તો કે એક જ વસ્તુ છે, ભક્તિ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. આ થાય. આ અડધી રાત્રે થાય, ચાલતા ચાલતા થાય, ટ્રેનમાં થાય, બાળકોથી થાય અને વૃદ્ધોથી પણ થાય. એટલે જે મનુષ્યને ભગવદ્ ગીતામાં થોડી પણ શ્રદ્ધા હોય તો એને પરંપરામાંથી ભગવદ્ ગીતા શીખવાની કોશિશ કરવી. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાની પ્રેક્ટિસ પાડો. બરાબર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ટ્રાય કરો. આપણે ચિંતા કરવાની જરૂર નથી. ગમે તે રીતના મૃત્યુ થાય. વાંદરાનું બચ્ચું હોય ને, વાંદરાનું બચ્ચું, એને એની માં હોય ને એના પેટે વાંદરાને બચ્ચાને ચોટી રહેવું પડે. તો એ વાંદરી છે ને એના બચ્ચાને એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જાય. અને બીજું બિલાડીનું બચ્ચું છે. બિલાડીનું બચ્ચું રહ્યું ને એને એની માં એને ચોટવાની જરૂર નથી. બિલાડી છે ને એના મોઢામાં પકડીને લઈ જશે તો દાંત નહીં લાગે એને. એવી રીતના પકડીને ઉપાડીને જ્યાં લઈ જવું છે ને ત્યાં મૂકી દેશે. તો આપણે આ બધા બિલાડીને બચ્ચા છે. આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં છે ત્યાં માળા કરીએ. એક દિવસ ભગવાન આવશે ને ઉપાડીને ગોલોકમાં મૂકી દેશે. આપણે ચોટીને રહેવાની કઈ જરૂર નથી. આપણે હરે કૃષ્ણ મહામંત્ર કરવા, આપણે કઈ યોગ કરવાની, તપ કરવાની આપણાથી શક્ય નથી. બરાબર. તો આચરણ આપણું શુદ્ધ થવું જોઈએ. ક્યારે થાય? ગુરુ મહારાજના શરણે જઈએ. અને જયારે ખરેખર તમે ગુરુની કામના કરી છે ને ત્યારે ગુરુ મહારાજ પ્રગટ થયા છે. તમે કામના કરી જોજો કે ના મારે એક ભગવાનના પરમ પવિત્ર શુદ્ધ ગુરુની મારે ઈચ્છા છે. બરાબર. વિધિન યર, બરાબર, કહેવાય તમને પ્રગટ થશે. અને થયા છે ને. પ્રહલાદ મહારાજ માટે નારદજી આવ્યા છે, ધ્રુવ મહારાજ માટે નારદજી આવ્યા છે, સબરીબાઈ માટે માતંગ ઋષિ, બરાબર, પરીક્ષિત મહારાજ માટે સુખદેવજી પ્રગટ થયા છે. અને આપણા બધા માટે પણ જયપતાકા સ્વામીજી મહારાજ ની ગાઈડલાઈન કોરોના કાળમાં નામાની પ્રભુને આપી કે ભાઈ તમે ઓનલાઈન કોર્સ ચાલુ કરો. તો તમારા બધાના હૃદયમાં કઈક ઈચ્છા હશે ભગવદ ગીતા જાણવી છે. બરાબર. તો આજે આ ઘરે ઘરે ભગવદ ગીતાનો કોર્સ પ્રસારિત થઈ રહ્યો છે. તો ઘણી બધી પોલિસીઓ તમે બધે લીધી હશે, પણ અહીંયા જે પોલિસી છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન હરિનું નામ જરૂરથી લો. બરાબર. અને ભગવત પ્રાપ્તિ કરો. હવે તમને બધાને એક પ્રશ્ન હું પૂછું. સર આ આપણે ક્લાસ તો અહીંયા પૂરો કરીએ. ખૂબ શાંતિપૂર્વક તમે બધાએ સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.